शिकायत। तभी तो गाइब हरि नाम सुखे अपराध बेहत। गुरुदेव कृपा बिंदु दिया करो ये दासे तृणापेखा अतिहीन। कबीर कृपा लभियाई जन कृतार्थ हईबे नाथ। शक्ति बुद्धिहीन आम्ही अति दीन कर मोरे आत्मसात। गुरुदेव कृपा बिंदु दिया करोई दासे तृणापेखा अतिहीन। योग्यता विचारे किछु नहीं पाई तुमार करुणा सार। करुणा न हईले कांदिया कांदिया प्राण न राखी वो आर। गुरुदेव कृपा बिंदु दिया दासे तृणापेखा अतिहीन। हरि बोल। हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे। हरे हरे कृष्ण। कृष्ण। खूब खूब धन्यवाद उर्मिला माताजी અને બધા જ પાર્ટિસિપેન્ટ નું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે ઇસ્કોન બેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર કુલાઈ તરફથી। આજે આપણે બધા મળી રહ્યા છીએ 43મી બેચ લેવલ 1 અધ્યાય 5 માની ચર્ચાઓ કરવા માટે। શ્રીમદ ભગવદ ગીતા સમજો 18 દિવસ 18 અધ્યાય। તમારું ઉદ્વના हरे कृष्ण प्रभुजी। સ્વાગત છે। યસ પુષ્પા માતાજી, જયેન્દ્ર પ્રભુ हरे कृष्ण। હરે કૃષ્ણ। શરૂઆત કરશું। हरे ભગવાન कृष्ण શ્રી प्रभुजी, શ્રી दंडवत प्रणाम। દંડવત પ્રણામ। ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં ખૂબ જ પ્રેમપૂર્વકની પ્રાર્થનાઓ અર્પણ કરીશું। શ્રીલ પ્રભુપાદજીના ચરણોમાં ખૂબ જ ભાવપૂર્વક પ્રેમપૂર્વક વંદન કરીશું। કારણ કે આજનું જે અધ્યાયનું નામ છે કર્મયોગ, કૃષ્ણ ભાવના યુક્ત કર્મયોગ। ખરેખર ભગવાનના જે સાચા ભક્ત હોય, પરમ ભક્ત હોય, એ આપણને શીખડાવે કે કઈ રીતના કૃષ્ણ ભાવના યુક્ત કર્મયોગ થાય, કઈ રીતના કૃષ્ણને સેન્ટરમાં મૂકીને બધા કામ કરી શકાય। તો ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીશું। ભગવાનના પરમ પાર્ષદ અર્જુનજી, ભગવાનના પરમ ભક્ત શ્રીલ પ્રભુપાદજી, ગુરુ મહારાજ, નામાનિષ્ઠાદાસ પ્રભુ, ધર્મેશ્વર કૃષ્ણ પ્રભુ, બધા જ વહાલા વૈષ્ણવના ચરણોમાં વંદન કરીએ અને શરૂઆત કરીશું મંગલાચરણથી। ઓમ જ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા चक्षुरुन्मिलितं येन तस्मै श्री गुरुवे नमः। श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरौ श्रीयुतापदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजन सहितं कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सहगण ललिता श्री विशाखान्वितांश्च। हे कृष्णा करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्ते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरे प्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो ओं विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनिति नामिने। नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे। हरे कृष्णा।
હરે કૃષ્ણ હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ હરે પ્રભુજી. કૃષ્ણ. હરે કૃષ્ણ હરે પ્રભુજી. કૃષ્ણ હરે કૃષ્ણ પ્રભુજી. હરે હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રકાશ પ્રભુ. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ ધન્યવાદ આ સેશનમાં જોડાવા બદલ. તો કર્મયોગ કૃષ્ણ ભાવના યુક્ત કર્મ, નાનું એવું રિવિઝન આગળના અધ્યાયોને લઈ અને આપણે કનેક્ટ કરીએ તો શરૂઆત થઈ પહેલા દિવસે, અને પહેલા દિવસે અર્જુન વિષાદ યોગ ભગવાન છે સ્ટેજ સેટઅપ કરી રહ્યા છે, કારણ કે ભગવાનને ભગવદ ગીતા બોલવી છે. તો ભગવાન અર્જુનને મોહમાં મૂકે છે, યોગ માયામાં મૂકે છે, અને અર્જુન યુદ્ધ ના કરવાના કારણો રજૂ કરે છે. કરુણા, આનંદ નથી, પાપનો ભય, પરંપરાનો નાશ. બીજા અધ્યાયમાં આવીને અર્જુન કહે છે અનિર્ણયતા. આમ કરીને 5 કારણો રજૂ કરે. એમ કરીને પહેલો અધ્યાય પૂરો થાય. બીજા અધ્યાયમાં આપણે આવીએ તો 5 પ્રશ્નના જવાબ આપે ભગવાન. કરુણાના જવાબમાં ભગવાન અર્જુનને સાંખ્ય યોગ એટલે કે જ્ઞાન યોગ આપે છે અને કહે છે કે ભાઈ આપણે શરીર નથી, આત્મા છીએ. બરાબર. અર્જુનનો બીજો પ્રશ્ન જે છે કોઈ આનંદ નથી, તો એની સામે ભગવાન કર્મ કાંડનું જ્ઞાન આપે છે. કર્મ કાંડ લેવાનું. તો ભાઈ અર્જુન, તું જીતી જઈશ તો સમ્રાટ બનવાનો છું, હારી જઈશ અને વીરગતિ પામીશ તો સ્વર્ગ મળશે. મતલબ ફાયદો જ ફાયદો છે. ફાયદાની જ્યાં વાત આવે ત્યાં કર્મકાંડ આવે, ત્યાં સકામ કર્મ આવે. તો ભગવાન કર્મકાંડની વાત કરે છે. એમ કરીને આગળ અર્જુન પાપની ભય વિશેની વાત કરે છે. તો ભગવાન એને બુદ્ધિ યોગનું જ્ઞાન આપે છે. નેહાભિક્રમ નાશોસ્તિ પ્રત્યવાયો ન વિદ્યતે. એટલે કે બીજા અધ્યાયનો 40મો શ્લોક, જેમાં ભગવાન એને ઇનડાયરેક્ટલી ભક્તિ યોગ તરફ આગળ વધવાની વાત કરી રહ્યા છે. બરાબર. પોતાના શરણે જવાની વાત કરી રહ્યા છે. પોતે કે એ પ્રમાણે કરવાની વાત કરી રહ્યા છે. અને ચોથું કારણ અર્જુનનું હતું પરંપરાનો નાશ. તો ભગવાન એને સમજાવી રહ્યા છે કે આદર્શ બનવું પડશે. બરાબર. તું જે આદર્શ પ્રસ્થાપિત કરીશ એનું બધા ફોલો કરશે. ક્ષત્રિય છો, ક્ષત્રિયોનો ધર્મ છે. બરાબર. બધી જગ્યાએ અર્જુન ફાયદો વિચારવાનો હોતો નથી. આ બધી ચર્ચાઓ થઈ છે એટલે અર્જુન એમ કે છે કે ભગવાન સમજાતું નથી, શું કરવું જોઈએ. ત્યારે ભગવાન એને વ્યવસાયિકા બુદ્ધિ એકે કુરુ નંદન બીજા અધ્યાયના 41મા શ્લોકમાં ભગવાન એને આન્સર આપે. આમ કરીને 5 પ્રશ્ન 5 જવાબ એની સામે, અને બીજો અધ્યાય ત્યાં પૂરો થયો. પણ અર્જુન હજી કન્ફ્યુઝ થયા, કારણ કે ભગવાન મારો પ્રશ્ન, મૂળ પ્રશ્ન એ છે કે હું યુદ્ધ કરું કે ના કરું, જ્ઞાન યોગમાં આગળ વધું કે કર્મયોગમાં આગળ વધું, ત્યાગ કરી દઉં કે પછી કર્મયોગમાં આગળ વધું, બરાબર, ભક્તિ યોગમાં આગળ વધું કે પછી ત્યાગ. તો ભગવાને બીજા અધ્યાયમાં બધું પીરસવાના કારણે અર્જુન થોડા કન્ફ્યુઝ થયા. અને ત્રીજા અધ્યાયની શરૂઆતમાં અર્જુનજીએ પૂછ્યું કે ભગવાન મને એક વસ્તુ કહો, મારું શ્રેય શેમાં છે. જ્યારે અર્જુન આવો પ્રશ્ન પૂછે છે તો ભગવાન ત્રીજા અધ્યાયની અંદર કર્મયોગનું જ્ઞાન આપ્યું. કર્મયોગનું જ્ઞાન આપ્યું તો અર્જુનને વચ્ચે પ્રશ્ન થયો કે ભગવાન તમે સરસ જ્ઞાન આપો છો, પણ આ બધું જ્ઞાન હોવા છતાં પણ ક્યારેક પાપ કર્મો તો થઈ જાય છે. બરાબર. એ પાપનું કારણ શું? તો ભગવાને પાપનું કારણ રજોગુણ સમુદ્ભવ, બરાબર, કામ એસે ક્રોધ એસે રજોગુણ સમુદ્ભવ, ત્યાં વાત થઈ. બરાબર. અને કામ અને ક્રોધની વાત થઈ. અને આ બધી ચર્ચાઓ થઈ. ભગવાને કીધું કે ભાઈ કામના નિવાસ સ્થાન ક્યાં ક્યાં છે? ઇન્દ્રિય, મન, બુદ્ધિ. બરાબર. આ બધી ચર્ચા થઈ. અચ્છા, તો પછી સ્વાભાવિક છે કે હૃદયમાં પ્રશ્ન થાય અર્જુનને, તો ભગવાને કામને જીતવાનું કેમ? બરાબર. તો કામને જીતવા માટે જ્ઞાન જરૂરી છે, દિવ્ય જ્ઞાન. એટલે ચોથો અધ્યાય દિવ્ય જ્ઞાન આવ્યું કન્ટિન્યુટીમાં. બરાબર. બીજું અર્જુને પૂછ્યું હતું ત્રીજા અધ્યાયની શરૂઆતમાં કે જ્ઞાન યોગમાં આગળ વધુ કે કર્મયોગમાં આગળ વધુ. તો ત્રીજો અધ્યાય કર્મયોગ આપીને ચોથો અધ્યાય જ્ઞાન યોગ આપી દીધો. બરાબર. અર્જુનના પૂછ્યા વગર. તો અર્જુન પાછા કન્ફ્યુઝ થયા. ભગવાન, તો હવે મારે ત્રીજો અધ્યાય મુજબ મારે એક્શન લેવાના કે ચોથો અધ્યાય દિવ્ય જ્ઞાન પ્રમાણે એક્શન લેવાના છે? બરાબર. આ બધું કન્ફ્યુઝન થવાના કારણે અર્જુન 5મા અધ્યાયની અંદર શરૂઆતમાં પાછો પ્રશ્ન કરશે કે ભગવાન મને, હું હજી કન્ફ્યુઝ છું. તમે મને કહો કે ભાઈ હું કર્મયોગ એટલે કે હનુમાનજી મહારાજે જે કર્યું છે, બરાબર, એમ હું પણ ધનુષ લઈને બધાનું તહસ નહસ કરી નાખું, કે તમે મને એમ કહો કે જ્ઞાન યોગ. એકચ્યુઅલી અર્જુન એ સમજી નથી શકતા કે જ્ઞાન યોગ અને કર્મયોગ બે પેરેલલ ચાલી શકે છે, બે સેપરેટ રસ્તા નથી. બરાબર. એટલે એ જ ચોથો અધ્યાય દિવ્ય જ્ઞાન, એ દિવ્ય જ્ઞાન યુક્ત ત્રીજો અધ્યાય કર્મયોગ, એટલે 5મો અધ્યાય કૃષ્ણ ભાવના યુક્ત કર્મયોગ. તમે સમજ્યા? ચોથો અધ્યાય તમે દિવ્ય જ્ઞાન લો ત્યારે તમને ખબર પડે કે ભગવાન અજન્મા છે, ભગવાનનો કોઈ જન્મ નથી, ભગવાન શું કામ આવે છે, પરિત્રાણાય સાધુના વિનાશાય છે દુષ્કૃતામ. આ બધું આપણે ગઈકાલે જાણ્યું. આ તમે દિવ્ય જ્ઞાન પ્રાપ્ત કરી
અને પછી તમને એ પણ ખબર પડી કે ભક્તો અસીમે સખા ચેતી. ભગવાને તો એવું કહ્યું કે ભાઈ તું મારો ભક્ત બન, તું મારો મિત્ર બન. ભક્ત બનવું એટલે શું? ભક્ત બનવું એટલે કે ભગવાનની પ્રસન્નતા માટે આપણે કામ કરવાનું, બરાબર. તો એ ભગવાનની પ્રસન્નતા માટે ત્રીજા અધ્યાયનો ઉપયોગ કરી લેવાનો કર્મયોગનો, એટલે પાંચમો અધ્યાય જનરેટ થાય, કૃષ્ણ ભાવનાયુક્ત કર્મ યોગ. આ આગળના અધ્યાય સાથેનું કનેક્શન થયું. ઓકે, હવે ગઈકાલે એક સરસ મજાનો શ્લોક આવ્યો હતો, જન્મ કર્મ ચમે દિવ્યમ. કોને આવડે છે બોલો? 4.8 8 ને કે 9 છે? 9 સોરી. કયો છે બોલો? જન્મ કર્મ ચમે દિવ્યમ. તમે જોડાઈ શકો છો. એવમ યો વેતિ તત્વતઃ ત્યક્તા દેહમ પુનર્જન્મ નેતિ સો. પ્રભુજી, અમે તો જે પાના ફેરવતા હતા ત્યાં શ્લોક પૂરો થઈ ગયો. જોડાવો કેમ? મળે ત્યારે શ્લોક ગાય ને ભેગો. હા, તો યાદ રાખી લેવાનો, ખૂબ મહત્વનો શ્લોક છે. જન્મ કર્મ ચમે દિવ્ય. મોટા ભાગના પ્રશ્નોના જવાબ તમારા એ શ્લોકમાં છે. ભગવાને ત્યાં શું કહ્યું કે ભાઈ મારો જન્મ દિવ્ય છે. તો એ આપણે ગઈકાલે જોયું, ભગવાનનો જન્મ કેવો દિવ્ય છે. સંભવામી આત્મ માયા વાળો શ્લોક. ભગવાને છેલ્લે એવું કહ્યું કે ત્યક્તા દેહમ પુનર્જન્મ નૈતિ મામે કિશોર્જુન, કે અર્જુન આ શરીર છૂટી જાય ને તો પાછું આયા નહીં આવવું પડે. આ તો એના જેવી વસ્તુ થઈ ગઈ કે જેલની અંદર જેલર છે એ કેદીને એમ કે છે કે હવે ભાઈ બીજી વખત જો તું ભૂલ નહીં કરે અને ભારતના બંધારણ પ્રમાણે જો તું જીવીશ ને પ્રોપર, તો તારે બીજી વાર અહીંયા નહીં આવવું પડે. આનો મતલબ શું થયો? આપણે બધા જેલમાં છીએ, આપણે બધા સજા ભોગવી રહ્યા છીએ. તો આનો મતલબ એવો થાય કે તો આપણું આ ઓરિજિનલ એડ્રેસ નથી. કે ભગવાન કહે છે ત્યક્તા દેવમ પુનર્જન્મ નેતિ મામેતિ સોર્જુન. અર્જુન, આ જગતમાં પાછું આવવાનું જ નથી આપણે. તો ભાઈ આપણું ઓરિજિનલ એડ્રેસ કયું? આપણે ક્યાંથી બિલોંગ કરીએ છીએ? ખરેખર આપણે ક્યાંથી આવ્યા છીએ? બસ મારે તમને આજે ત્યાં લઈ જવા છે. જવું છે ને? રૂપ મતલબ અત્યારે જ નહીં લઈ જાવ, શરીર નહીં લઈ જાવ, ચિંતા નહીં કરતા કે ક્લાસમાંથી સીધા ઉપાડીને બધાને ઉપર લઈ જાય ને એવું નહીં કરું. પીપીટીમાં લઈ જઈશ તમને. ઘણા બધાને વળી પાછો પરસે ઓળવા મળશે કે અત્યારે ધામમાં લઈ જાય, બરાબર? એમ નહીં, પીપીટીમાં લઈ જાઉં છું. સીટ બેલ્ટ તમારો બાંધી દેજો, કારણ કે આપણે એટલું દૂર જવું છે કે જ્યાં આજના સાયન્ટિસ્ટો રોકેટ લઈને પણ પહોંચી શકે એવી કોઈ શક્યતા નથી. જ્યાં આજના નાસાના વૈજ્ઞાનિકો એની રત્તીભર નજીક પણ જવા માટે સક્ષમ નથી, બરાબર? એવી જગ્યા વિશે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કે જેનું શાસ્ત્રમાં સટીક વર્ણન છે, જેનું સ્વયં બ્રહ્માજીએ સટીક વર્ણન આપેલું છે. જાવું છે ને? ઓરિજિનલ આપણું એડ્રેસ કઈ જગ્યા છે બોલો? ગોલોક વૃંદાવન. તમારી સામે સ્લાઇડ વિઝિબલ છે. કેન યુ સી? હા પ્રભુજી. હા પ્રભુ. આગળ વધુ ને? યસ, થેન્ક યુ. તો તમારી સામે ગોલોક વૃંદાવન ધામ, ગોલોકા ચાર્ટ છે, બરાબર? હવે હું તમને ઉપરથી લઈ અને સૃષ્ટિના સર્જન સુધી શોર્ટમાં કહીશ, કારણ કે આમ તો આ બહુ ડિટેલ સબ્જેક્ટ છે અને ખરેખર આને ડિટેલમાં સમજવા માટે ઘણા બધા સેશનની જરૂર પડે. 1.5 કલાકના મિનિમમ 4 થી 5 સેશન જોઈએ, પણ આપણે બેઝિક સમજવાની ટ્રાય કરીએ અત્યારે. તો આનું હેડિંગ છે ગોલોક ચાર્ટ. તમે એક અહીંયા સરસ મજાનું કમળ જોવો છો, એટલી બધી પાખડીઓ વાળું સહસ્ત્રદલ કમળ દેખાય છે ને? એ ગોલોક વૃંદાવન ધામ છે, જ્યાં ભગવાન કૃષ્ણ બિરાજમાન થાય છે. એની નીચે આપણે જઈએ તો બ્લુ કલરનું કમળ દેખાય છે તમને? સેમ કેટલી બધી પાખડીઓ વાળું, એ વૈકુંઠ જગત છે, જ્યાં ભગવાન એ જ કૃષ્ણ પોતાનો વિસ્તાર કરે છે વિષ્ણુ તરીકે, નારાયણ તરીકે, ત્યાં બિરાજમાન થાય છે. ત્યાંથી આપણે નીચે આવીએ તો એક અહીંયા વ્હાઈટ કલરની બોર્ડર આવે છે, વ્હાઈટ કલરની બોર્ડર. ત્યાં આધ્યાત્મિક જગત પૂરું થયું, ત્યાં વૈકુંઠ જગત પૂરું થયું, ત્યાં ગોલોક ધામ પૂરું થયું. આની નીચે આપણે જેવા આવીએ છીએ એટલે અહીંથી આપણું ભૌતિક જગતની શરૂઆત થઈ, બરાબર? હવે એમાં એક આ ગોળો, બ્લેક કલરનો ગોળો દેખાય છે, સમજો કે આપણું આ બ્રહ્માંડ છે, બરાબર? હું તમને પાછા ઉપર લઈ જાઉં કે આપણે કેવી રીતના આવ્યા છીએ, બરાબર? તો હવે ફરીથી તમને લઈ જાઓ ઓરિજિનલ એડ્રેસ ક્યાં ઉપર? ગોલોક વૃંદાવન ધામ, જે તમે અત્યારે દર્શન કરો છો. હવે મેં ઝૂમ કર્યું છે તો તમને દેખાશે
કે વચ્ચે એક્ઝેક્ટલી રાધા કૃષ્ણ બિરાજમાન થાય છે. બરાબર, જો બરાબર. અને આજુબાજુમાં એમની સખીઓ છે. તમે નજર કરો તો અહીંયા આજુબાજુમાં કેટલી બધી લીલાઓ થઈ રહી છે. બરાબર, માતા પિતા છે, વસુદેવ દેવકીજી છે, નંદ બાબા છે. તો આપણે પણ આ જ જગતમાં હતા, ગોલોક વૃંદાવન ધામમાં હતા. પણ આપણને એવું થયું કે ભગવાન તમે જ ખાલી ભગવાન, બધું તમે જ ભોગવશો, મારે કઈ ભોગવવાનું નહીં, તમે કયો એ જ પ્રમાણે મારે આદેશ ફોલો કરવાના. બરાબર, તો આવી ઈર્ષા થવાના કારણે આપણે આપણા માટે ભગવાને ભૌતિક જગતનું નિર્માણ કર્યું. અને એ નિર્માણ કરવા માટે ભગવાન કૃષ્ણમાંથી સૌ પ્રથમ પહેલો વિસ્તાર થાય, બરાબર, એ સંકર્ષણ, બરાબર, બલરામજી. અને એમાંથી 4 ચતુર્વ્યુહ એટલે કે 4 સંકર્ષણ, પ્રદ્યુમ્ન, અનિરુદ્ધ અને વસુદેવ, આ 4 વિસ્તાર થાય. ફરીથી એ જ ચતુર્વ્યુહ થાય અને એ જ ચતુર્વ્યુહ ફરીથી રામચંદ્રજી જ્યારે હમણાં બિરાજમાન થશે, એ જ્યારે ત્રેતા યુગમાં આવ્યા, એ 4 જે છે, રામચંદ્રજી, લક્ષ્મણજી, ભરતજી અને શત્રુઘ્નજી, 4 વિષ્ણુ તત્વ છે. આપણે જનરલી રામચંદ્રજીને તો બહુ માનીએ, પણ આપણે લક્ષ્મણજી, ભરતજી, શત્રુઘ્નજી પ્રત્યે કદાચ આપણને એટલો પ્રેમ નથી, બરાબર, એટલું માન નથી. પણ બરાબર જો શાસ્ત્રો વાંચો તો તમને ખબર પડે કે 4માં કોઈ તફાવત નથી. 4 વિષ્ણુ તત્વ છે. 4 એક જ ઇન્કાર્નેશન માંથી આવેલા છે, બરાબર, ઓરિજિનલ છે. તો ત્યાં ચતુર્વ્યુહ થયો અને હવે ભગવાને વૈકુંઠ જગતનું નિર્માણ કર્યું. ત્યાં એ જ કૃષ્ણ પોતે નારાયણ તરીકે બેઠા અને એ જ રાધારાણી જે છે એ ત્યાં લક્ષ્મીજી થઈને બેઠા, બરાબર. હવે આ વૈકુંઠ એટલા માટે નિર્માણ થયું કે ભૌતિક જગતનું નિર્માણ કરવાનું હતું, તેનું મેનેજમેન્ટ અહીંથી થશે. હવે ભગવાન પોતાનો પ્રથમ પુરુષ અવતારનો વિસ્તાર કર્યો, જેનું નામ કારણોદક્ષાય વિષ્ણુ, જે તમારી સામે અત્યારે છે, કારણોદક્ષાય વિષ્ણુ, બરાબર, જેને મહાવિષ્ણુ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ ભગવાન કૃષ્ણનો પહેલો પુરુષ અવતાર છે. શ્રીમદ ભાગવતમ સ્કંદ 1 અધ્યાય 3 ની અંદર આનું વર્ણન છે. તો પેલા મહાવિષ્ણુ જે કારણ સાગરની અંદર બિરાજમાન થાય છે. મેં તમને ગઈકાલે વાત કરી હતી કે વિષ્ણુજી શ્વાસ બહાર કાઢે અને શ્વાસ અંદર લઈ લે, એ કોનું આયુષ્ય છે? મનુ મહારાજ કે દક્ષ પ્રજાપતિનું? બ્રહ્માનું. એક બ્રહ્માનું આયુષ્ય છે. એક બ્રહ્માનું આયુષ્ય મતલબ શું? એક આખું બ્રહ્માંડ ની સમય અવધિ. મહાવિષ્ણુ શ્વાસ બહાર કાઢે તો એના એક રોમકૂપો એટલે સમજો ને, આપણી રૂવાટી જ્યાં ઉગે અને એ જે છિદ્ર હોય બોડીમાં, એને રોમકૂપો કહેવાય. એવા એક રોમકૂપોમાંથી અસંખ્ય બ્રહ્માંડો પરપોટાની જેમ બહાર નીકળે અને જેવો શ્વાસ અંદર લે એ બધા બ્રહ્માંડો અંદર આશ્રય પામે. તમે લોકો લેવલ 2 માં આવશો, 8મા અધ્યાયમાં આપણે ત્યાં ચર્ચા કરતા હોય છે મિની પ્રલય, મહાપ્રલય, ત્યારે હજી તમને વધારે ક્લિયર થાય. તો હવે મહાવિષ્ણુ આવ્યા. મહાવિષ્ણુએ દ્રષ્ટિપાત કર્યો કોના ઉપર? રમાદેવી ઉપર. એ પોતાની એમની શક્તિ એમના ઉપર દ્રષ્ટિપાત કર્યો અને આપણને બધાને ગર્ભાન્વિત કર્યા. ક્યાં? તો કે એક બ્રહ્માંડની અંદર, બરાબર. અને એ બ્રહ્માંડમાં ભગવાન પોતે પ્રવેશ કર્યા. કયા સ્વરૂપે? તો કે ગર્ભોદક્ષાય વિષ્ણુ. આ વિષ્ણુજીનો બીજો પ્રકાર આવ્યો. જો એક બ્રહ્માંડની અંદર આ ગર્ભોદક્ષાય વિષ્ણુ તમને દેખાય છે. ગર્ભોદક સમુદ્રમાં સૂતા છે શેષ નાગ ઉપર અને લક્ષ્મીજી એમની સેવા કરી રહ્યા છે, બરાબર. હવે એ ગર્ભોદક્ષાય વિષ્ણુ જે છે એમની નાભીમાંથી કમળની દાંડીની ઉત્પત્તિ થઈ, બરાબર. અને એ કમળની દાંડી ઉપર બિરાજમાન થયા કોણ? પ્રથમ જીવાત્મા. કોણ? બ્રહ્મા. એક બ્રહ્માંડમાં સૌ પ્રથમ કોઈ જીવ તરીકે પ્રગટ થાય એ કોણ છે? બ્રહ્મા. એ બ્રહ્મા ઉત્પન્ન થયા પછી બ્રહ્માને એમ થયું કે ભાઈ મારી ઉત્પત્તિ શું કામ? તો એને જોયું, તપાસ કરી તો કઈ મળ્યું નહીં. તપશ્ચર્યા કરવા માટે બેસી ગયા, એને અવાજ આવ્યો ત અને પ. તપ કરવા માંડ્યા અને ભગવાને એના હૃદયમાં જ્ઞાન સંચારિત કર્યું, બરાબર. તેને બ્રહ્મ હૃદય આદિ કવય, બ્રહ્માજીના હૃદયમાં જ્ઞાન સંચારિત કર્યું સૃષ્ટિના સર્જન કરવાનું. અને એ બ્રહ્માએ સર્જન કર્યું 14 લોકનું. તમે જોઈ શકો છો આ 14 લોક છે, તમે વાંચી શકો. સૌથી ઉપરનો લોક છે સત્યલોક છે, સૌથી ઉપર સત્યલોક, જેમાં બ્રહ્માજી, તમે લોકોએ નામ સાંભળ્યું હશે 3 લોક, બરાબર. એ 3 લોક એટલે આપણી ઉપરના અને આપણી નીચેના. એકચ્યુઅલી આપણે ક્યાં છીએ ખબર છે? 14 માળની બિલ્ડિંગ છે
બરાબર ને આપણે 7મા માળ ઉપર બેઠા છીએ. ક્યાં? 7મા માળ ઉપર. આપણી ઉપર 6 અલગ અલગ લોક છે અને આપણી નીચે 7 અલગ અલગ બીજા લોક છે. તો આપણી ઉપર એટલે આ ભૂરલોક 7મો નંબર, ત્યાં આપણે પૃથ્વી છે, જ્યાં આપણે બધા રહીએ છીએ. હવે પૃથ્વી એટલે ખાલી પૃથ્વી ગ્રહની વાત નથી થતી. અહીંયા પૃથ્વી, મંગળ, ગુરુ, શુક્રન, ચંદ્રન, જે કઈ સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રવિ જે કઈ આવતા હોય, આ બધાય ગ્રહો છે ક્યાં છે? આ ભૂરલોકની અંદર છે. એના ઉપર ભુવર અને એની ઉપર સ્વર્ગ. સ્વર્ગમાં જવાની બધાને બહુ ઈચ્છા છે ને? હે, કોઈ પણ આપણા સ્વજનો મૃત્યુ પામે તો પણ આપણે આગળ શું લગાડીએ છીએ? સ્વ. આપણને બધાને એમ છે કે સ્વર્ગ એટલે ધામ છે. આપણને બધાને એમ છે કે સ્વર્ગમાં ગયા પછી એને પાછું આવવું પડતું નથી, ફરીથી જન્મ લેવો પડતો નથી. પણ જેમ તમે આગળમાં આવશો 9મા અધ્યાયમાં 8મા અધ્યાયમાં તમને ખ્યાલ આવશે, ક્ષીણે પુણ્યે મૃત્યુ લોકમ વિસંતિ. જેવા તમારા પુણ્ય કર્મ પૂરા થયા એટલે આ સ્વર્ગ લોકમાંથી તમારે પાછું પૃથ્વી લોકમાં આવવું પડશે. કારણ કે સ્વર્ગ લોક એ ધામ નથી, એ આનું આજ બ્રહ્માંડમાં છે, એ આઈને આયા જ છે. એના જેવી વસ્તુ છે કે કોઈ વ્યક્તિ છે ગામડામાં રહે છે અને મોટા સિટીમાં આવે તો ત્યાં એને વધારે ફેસિલિટી મળે એટલે એ સ્વર્ગ છે. પૃથ્વી ઉપર ફેસિલિટી ઓછી છે, ઇન્દ્રિય તૃપ્તિના સાધનો ઓછા છે, પુણ્ય કર્મ કરી અને જીવ છે સ્વર્ગમાં જાય ત્યાં ખૂબ આનંદ કરી શકે, ત્યાં ઇન્દ્રિય તૃપ્તિના સાધનો વધારે છે. આટલો જ ફેર છે, તે ધામ નથી. તે પણ ભોગ ભોગવવાની જે એક જગ્યા છે અને આ બ્રહ્માંડનો એક ભાગ છે અને એ પણ દુખાલયમ છે અને એ પણ અશાશ્વત છે. એની ઉપર મહરલોક, જનલોક, તપોલોક ને સૌથી ઉપર બ્રહ્માજીનું લોક સત્યલોક. આપણે નીચે બીજા 7 લોકમાં સૌથી નીચે પાતાળ લોક, રસાતલ, મહાતલ, તલાતલ, સુતલ, વિતલ અને અતલ. અને આ બધા લોક પૂરા થાય પછી નીચે 28 પ્રકારના નર્ક છે, જ્યાં પાપ કર્મની સજા આપવા માટે મોકલવામાં આવે છે. આનું વર્ણન ગરુડ પુરાણમાં બહુ ડિટેલમાં છે. જો ગરુડ પુરાણમાંથી નર્કનું વર્ણન આપણે ખરેખર વાંચીએ તો આપણને તાવ આવી જાય, એટલું ભયંકર વર્ણન ત્યાં આપેલું છે. એક એક પાપની સજાઓ ગરુડ પુરાણમાં જે લખેલી છે, બરાબર. ગરુડજી અને ભગવાન વિષ્ણુ વચ્ચેનો સંવાદ છે ગરુડ પુરાણની અંદર, જોરદાર. હવે આપણે ક્યાં ફસાયા છીએ? ભૂરલોકમાં, બરાબર. ભૂરલોક, પૃથ્વીલોક. આપણે ક્યાં જવાનું છે? સ્વર્ગમાં, બરાબર ને? નહીં, સ્વર્ગ ક્યાં આવેલું છે? ગોલકધામ. હા, ગોલોક ધામ, વૈકુંઠ જવું છે. સ્વર્ગ આયા નાયા છે, જો આમાં જ. હવે આ તો એક બ્રહ્માંડની વાત થઈ. તમે આજુબાજુમાં દ્રષ્ટિપાત કરો ને તો તમને બાજુમાં બીજો એવો ગોળો દેખાય છે, બરાબર. થોડું ઝૂમ કરું, આ બીજો ગોળો બાજુનો દેખાય છે, થોડોક આછો છે. હરખું બરાબર નજર કરો તો એમાંય ગર્ભોદક્ષાય વિષ્ણુ છે, એમાંય લક્ષ્મીજી છે, એમાંય બ્રહ્માંડ, એમાંય 14 લોક છે, બરાબર. હવે હું નીચે જાઉં તો અહીં બીજો ગોળો દેખાય છે, એમાંય સેમ છે, બરાબર. આનો મતલબ એવો થયો કે અસંખ્ય બ્રહ્માંડો છે. કેટલા બ્રહ્માંડો છે? અનંત બ્રહ્માંડો છે. દરેક બ્રહ્માંડની અંદર બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ જુદા જુદા છે. દરેક બ્રહ્માંડના સર્જન કરતા બ્રહ્માજી, પાલન કરતા ભગવાન વિષ્ણુ અને વિનાશ કરતા ભગવાન શિવજી, ત્રણેય બધા બ્રહ્માંડમાં સેપરેટ છે, જુદા જુદા છે, બરાબર. હવે આ બ્રહ્માંડ માંથી બહાર નીકળી અને આપણે આપણી ઓરિજિનલ જગ્યાએ જવાનું છે. ક્યાં જવાનું છે? ગોલોક વૃંદાવન ધામ. એક વખત બ્રહ્માજીને એવું થયું, જનરલી આપણને બધાને એમ છે કે પૃથ્વી એટલે આપણે બહુ બરાબર વિકાસ કરી લીધો અને આપણે બહુ પ્રગતિ કરી લીધી, આપણા જેવું કોઈ નથી. આપણને એવું છે, આપણે બધાને તુચ્છ માનીએ છીએ. અને આવી અસંખ્ય અગણિત પૃથ્વીઓ તરી રહી છે, અસંખ્ય ગેલેક્સીઓ. તમને ખબર છે અત્યાર સુધી સાયન્ટિસ્ટોને એવું હતું કે આપણો એક જ આ ગ્રહ છે, આટલું જ છે. પછી ધીમે ધીમે ખબર પડી કે ના ના, બીજા બધા ગ્રહ પણ છે. પછી ધીમે ધીમે એમને ખ્યાલ આવ્યો કે ગેલેક્સી છે, આખી એક મોટી ગેલેક્સી છે. પછી એને એ લોકોને ખ્યાલ આવ્યો કે પેરેલલ યુનિવર્સ આખું છે. હવે એ લોકોને એ પણ ખબર પડી ગઈ છે કે પેરેલલ આખી ગેલેક્સી છે અને એ લોકોએ એના હબલ ટેલિસ્કોપ થી જોવાની કોશિશ કરી રહ્યા છે અને એ લોકોએ પેરેલલ ગેલેક્સીનું નામ પણ આપ્યું છે એન્ડ્રોમેડા. આ હું તમને સાયન્ટિફિક વાત કરું છું, સાયન્ટિફિક, બરાબર. જે તમે ગૂગલમાં સર્ચ કરી એન્ડ્રોમેડા નામની ગેલેક્સી એ લોકો રિસર્ચ કરી રહ્યા છે. હવે આ બધું રિસર્ચ કરે છે, શાસ્ત્રોમાં ઓલરેડી આપેલું છે. અનંત ગેલેક્સીઓ, અનંત ગ્રહ મંડળો, બરાબર, અનંત પેરેલલ યુનિવર્સ આવેલા છે, બરાબર. તો આપણે અહીંયા ફસાયેલા છીએ, ક્યાં? પૃથ્વી લોક ઉપર. એક વખત બ્રહ્માને એવું થયું કે ભાઈ આપણે તો આ બ્રહ્માના સર્જન કરતા એટલે આપણી પોસ્ટ તો બહુ ઊંચી કહેવાય ને, બરાબર. કેટલા સમયથી આપણે આ નોકરી કરી છે ભગવાનની, તો હવે
ઠીક છે, ભગવાનને એમ કહે કે ભાઈ આપણે આ નોકરી કરવાની થતી નથી, એટલે આપણને કઈક પ્રમોશન આપશે. જનરલી ભૌતિક જગતમાં આપણે એવું કરીએ ને, ક્યારેક પગાર વધારે હોય બોસ આગળ જઈને કઈક હવે મને બહુ ફાવતું નથી, એટલે બોસ ને એમ થાય કે ભાઈ હાલ ને ભાઈ બોલ શું છે, હાલ ભાઈ 5,000 રૂપિયા સેલરી વધી જાય, હવે કઈ વાંધો તો કે ના બરાબર ચાલશે, હવે તમે કયો છો તો રોકાઈ જાવ. એટલે બ્રહ્માજીને એમ કે મૂળ તો એ જીવ છે, બ્રહ્માજી આપણા કરતા ઉચ્ચ કોટીના છે, પણ જીવ છે, એનો પણ જન્મ થાય, એનો પણ મૃત્યુ થાય. કોણે કહ્યું? સ્વયં બ્રહ્માએ બ્રહ્મ સંહિતામાં. સ્વયં બ્રહ્માજી એમ કે છે, સ્વયં બ્રહ્માજી શ્રીમદ ભાગવતમ સ્કંદ બીજામાં ત્યાં બ્રહ્માજી પોતે કે છે કે હા મારું પણ મૃત્યુ થાય છે. બરાબર, નારદજી અને બ્રહ્માજી નો સંવાદ છે, તો બ્રહ્મા ત્યાં પોતે કે છે કે ભાઈ મારું પણ મૃત્યુ કન્ફર્મ છે. ઓકે, આનો આ સંવાદ બ્રહ્માજી હિરણ્યકશિપુ સાથે પણ કરે છે. બરાબર, હિરણ્યકશિપુએ કહ્યું કે હે બ્રહ્મા મને અમર બનાવો. બરાબર ને? બ્રહ્મા કે બેટા હું અમર નથી, બીજું કઈક માંગને જે મારા કાર્યક્ષેત્રમાં હોય. ઓકે, તો આ વાત થઈ એટલે બ્રહ્માને એમ થયું, થોડુંક ભ્રમિત થયા કે ભાઈ આપણે તો આ બહુ મોટું મોટું કામ કરીએ છીએ, ભગવાન પાસે જઈને કહીએ કે ભાઈ કઈક પ્રમોશન મળી જાય એમ કરીને બરોબર રેઝિગ્નેશન લેટર ટાઈપ કરીને ગયા ખિસ્સામાં નાખીને, હંસ ઉપર બિરાજમાન થઈને, હંસ ઉપર બિરાજમાન થઈને જતા હતા ભગવાન તરફ, ત્યાં જોયું તો બાજુમાં કેટલાય બધા બીજા હંસે ઉડી રહ્યા છે, અને એના ઉપર એ થોડુંક એના જેવા દેખાય ને બ્રહ્મા જેવા એવા વ્યક્તિઓ એના ભેગા ભેગા દૂર દૂર આયલા આવે છે. બ્રહ્માને થોડી વાર ખબર ના પડી કે શું ચાલી રહ્યું છે. ગયા દ્વારકા ધામમાં, ભગવાનને કહ્યું, જે બાર ડોરકીપર હતા એને, બરાબર, ભગવાનને કહ્યું બ્રહ્માજી આવ્યા છે, એટલે ઓલા ગયા ડોરકીપર અંદર, ને ભગવાને કીધું કે ભગવાન બ્રહ્માજી આવ્યા છે. એટલે ભગવાન કે ભાઈ કયા બ્રહ્મા, એટલે કયા બ્રહ્મા આવ્યા છે? એટલે ડોરકીપર પાછા આવ્યા, એટલે બ્રહ્માને પૂછ્યું ભાઈ, ભગવાને પૂછ્યું કયા બ્રહ્મા, એટલે શું કયા બ્રહ્મા એટલે શું ભાઈ? હું બ્રહ્મા સર્જન કરતા આવે કે કઈ મને ઓળખતા નથી તમે? એટલે ઓલા લોકોને તો ખ્યાલ હતો જ કે ભાઈ આવા કેટલાય બ્રહ્મા છે, હવે આ થોડુંક મોહિત થઈ ગયા છે, કઈ વાંધો નહીં. ભગવાનને પૂછ્યું, ભગવાન કે ના ના વાંધો નહીં, આવા દો. જેવા બ્રહ્માજી અંદર પ્રવેશ કર્યો, ભગવાનનો બહુ મોટો હોલ હતો, સભા ચાલુ હતી, અને ડોરની નજીક પહોંચ્યા ને તો મેટલનો અવાજ આવે, ધમ ધમ ધમ. બ્રહ્માજીએ દરવાજો ખોલીને જોયું, તો અંદર જોયું તો કેટલા બીજા બધા બ્રહ્માજી છે, કોઈક 10 માથાવાળા, કોઈક 8 માથાવાળા, કોઈક 100 માથાવાળા, કોઈ 1000 માથાવાળા, અને એ બધા બ્રહ્માજીઓ દંડવત કરી રહ્યા છે, સામે ભગવાન બેઠા છે કૃષ્ણ, અને આ બધા દંડવત કરી રહ્યા છે. બાજુમાં ધીમેકથી પૂછ્યું શું છે, તો કે એક બ્રહ્માજી છે રાજીનામું લઈને આવે છે, જગ્યા ખાલી પડી છે, તો અમે બધાએ એપ્લાય કર્યું છે, કદાચ અમારો મેળ પડી જાય તો. બ્રહ્માજી કે કઈ ગયો લેટર, બરાબર, પપ્પા જવા દીધો થોડોક ઊંડે, દંડવત પ્રણામ કરી ત્યાંથી નીકળી ગયા. ખબર પડી ગઈ કે આપણા જેવા તો કેટલાય બ્રહ્મા છે, કે આજે હું વાત કરું છું આ કોઈ ખિસ્સાની કે કોઈ સ્ટોરી કે તમને મજા આવે રમૂજ આવે એ રીતના નથી, એ રીતના પ્રેઝન્ટ જરૂર કરું છું, પણ આ સત્ય હકીકત છે. અનંત બ્રહ્માંડો, એની અંદર અનંત અસંખ્ય બ્રહ્મા છે, આપણી જેમ એ પણ જન્મ લે છે. ફરક એટલો છે કે એનું આયુષ્ય બહુ લાંબુ છે, એટલે આપણને અમર હોય એવું આપણને લાગે. બરાબર ને? આપણે જોયું હતું ગઈકાલે 311 ટ્રિલિયન યર્સ કરતા મોટું આયુષ્ય ધરાવનાર બ્રહ્મા છે, જ્યાં જગતમાં સૌથી મોટું આયુષ્ય ધરાવનાર બ્રહ્મા છે. પણ એ બ્રહ્માનું આયુષ્ય એટલે શું? તો કે ભગવાન વિષ્ણુ શ્વાસ બહાર કાઢે, શ્વાસ અંદર લે, એટલે બ્રહ્માનું આયુષ્ય પૂરું. તો એ વિચાર કરો, એ વિષ્ણુ પણ ભગવાન કૃષ્ણમાંથી આવેલો પ્રથમ પુરુષ અવતાર છે, તો ભગવાન કૃષ્ણનો શ્વાસ, ભગવાન કૃષ્ણનું શરીર, ભગવાન કૃષ્ણ એની દિવ્યતા કેટલી. એટલે ભગવાન ગઈકાલે કહેતા હતા, શું કહેતા હતા? જન્મ કર્મ ચમે દિવ્યમ, દિવ્ય છે, કલ્પનાની પરે છે. તમે વિચાર કરો કે ગર્ભોદક્ષાય વિષ્ણુજીના નાભીમાંથી કમળ નીકળ્યું, અને એ કમળની દાંડીમાં 14 લોક છે, કમળની દાંડીમાં 14 લોક, એક પૃથ્વી નહીં, આ પૃથ્વી જેવા લાખો કરોડો અબજો ગ્રહ ખાલી એક દાંડીમાં છે. તો એ દાંડીની સાઈઝ કેવડી, એ દાંડીની સાઈઝ કેવડી, તો એ ગર્ભોદક્ષાય વિષ્ણુજીની નાભી કેવડી, અને એ સ્વયં ગર્ભોદક્ષાય વિષ્ણુ કેટલા, અને એ ગર્ભોદક્ષાય વિષ્ણુ તો એક બ્રહ્માંડમાં છે, બરાબર, અને એક બ્રહ્માંડ તો મહાવિષ્ણુના રોમકૂપમાંથી પ્રગટ થઈ ગયું. રોમકૂપ કેવડું છે? તો રોમકૂપમાં એક ગર્ભોદક્ષાય વિષ્ણુ આવી જાય, તો એ વિચાર કરો તમે કે એ મહાવિષ્ણુ કેવડા, અને એ વિચાર કરો તો એ કૃષ્ણ કેટલા, એની સાઈઝ કેવડી, ગોલોક વૃંદાવન. આ બધું વિચાર કરીએ ને તો આપણને ચક્કર આવી જાય, કારણ કે આ કલ્પનાતીત વસ્તુઓ છે. જેમ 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 ભગવદ ગીતા વાંચશું ને ત્યારે ખબર પડશે.
બરાબર. તો બે વિસ્તારની મેં તમને વાત કરી, એક તો કાણોદક્ષાય વિષ્ણુ, બીજા ગર્ભોદક્ષાય વિષ્ણુ. ત્રીજા હજી ભગવાનનો એક વિસ્તાર થાય જેનું નામ છે શિરોદક્ષાય વિષ્ણુ. આને પરમાત્મા તરીકે ઓળખવામાં આવે છે. અને 14 લોકના દરેક કણમાં, દરેક જીવમાં, દરેક જીવના હૃદયમાં, કણ કણમાં પ્રવેશ કરે ને એનું નામ શિરોદક્ષાય વિષ્ણુ. એટલે એ પોતે કૃષ્ણ. આગળ કે છે ઈશ્વર સર્વભૂતા નામ, બરાબર, હૃદય છે અર્જુન તિષ્ઠતિ. હે અર્જુન, હું પોતે જ દરેક જીવના હૃદયમાં પ્રવેશ કરું, પણ હું પોતે એટલે કે મારો એક વિસ્તાર, મારો એક પૂર્ણ વિસ્તાર શિરોદક્ષાય વિષ્ણુ ચતુર્ભુજ સ્વરૂપે હું બિરાજું. અને એની કેવડી સાઈઝ છે ને એ પણ ભાગવતજીમાં વર્ણન છે. 12 અંગુલની સાઈઝ છે શિરોદક્ષાય વિષ્ણુ આપણા હૃદયમાં રહે. 4, 4, 8 ને 4, 12 એટલે એક વેદ જેટલી સાઈઝ છે. અને આની આ વસ્તુ જ્યારે પરીક્ષિત મહારાજનો બચાવ કરવા માટે ભગવાન ગર્ભમાં પ્રવેશ કરે ને ત્યારે પોતે 1 અંગુશની સાઈઝના થઈને બતાવે છે. ભગવાન માટે કોઈ નવી વસ્તુ નથી. ત્યાં પણ ભગવાન કૃષ્ણ 12 પણ ઉભા છે, બરાબર, પરીક્ષિત મહારાજની રક્ષા કરવા માટે, અને પોતે વિસ્તાર કરીને અંદર જઈને બચાવી પણ છે. તો કૃષ્ણ અને પરમાત્મામાં કોઈ ફરક નથી, કૃષ્ણ અને વિષ્ણુમાં કોઈ ફરક નથી. એમાંથી જ આવે છે, અલ્ટિમેટ સોર્સ કૃષ્ણ છે. હવે આપણે અહીંયા ફસાયા છીએ. આપણે તો જો આ ભૂરલોક છે ને પૃથ્વી, બરાબર, એ ભૂરલોકની બહાર જવા માટે આપણે સક્ષમ નથી. સાયન્ટિસ્ટો કોઈ આજ સુધી કોઈ સ્વર્ગમાં જઈને આવી શકે? દ્વાપર યુગ, જે દ્વાપર યુગ હતો ને, દ્વાપર યુગ સુધી દેવી દેવતાઓ આ પૃથ્વી ઉપર આવતા હતા. નારદજી પૃથ્વી ઉપર વારંવાર આવેલા છે, બરાબર. કોઈ મહાન ભક્તો આમંત્રણ આપે, કથા ભાગવતમ ચાલુ હોય તો નારદજી આવે, હનુમાનજી મહારાજ આવે. આ લોકો દ્વાપર યુગ સુધી આવતા હતા. પણ કળિયુગની અંદર હળાહળ જયારે પાપ વધ્યું ને ત્યારે આ લોકોએ પૃથ્વી ઉપર આવવાનું બંધ કર્યું. એટલે આપણને એવું લાગે કે અહીંયા આપણે એકલા જ છીએ. ઇન્દ્ર વારંવાર જગન્નાથપુરી આવેલા છે. ઇન્દ્ર, શાસ્ત્રમાં વર્ણન છે, ઇન્દ્રદેવ જગન્નાથપુરીમાં જગન્નાથજીનો પ્રસાદ ખાવા માટે વારંવાર આવેલા છે, બરાબર. હવે એક આખો અલગ ચર્ચા છે, કારણ કે પ્રસાદનું મહત્વ તરફ નહીતર હું જતો રહીશ, પણ આપણે ક્યારેક ચર્ચા કરીશું. પણ કહેવાનો મતલબ એ છે કે બધું આઈને આયા છે ભાઈ, સ્વર્ગ આયા છે, સત્યલોક આયા છે. એટલે આ બધી પોસ્ટ છે. બ્રહ્મા છે ને ઇટ્સ લાઈક એ પોસ્ટ, ઇન્દ્ર છે એક પોસ્ટ છે. જેમ તમે ચૂંટણી કરીને એક ધારાસભ્યને બનાવો છો, અમુક ટર્મ સુધી ધારાસભ્ય રહે છે અને પછી એની ટર્મ પૂરી થાય જતા રહે છે. સેમ વસ્તુ ઇન્દ્ર એટલે કોણ? તો કે આ પૃથ્વીમાં જે કોઈ જીવ છે એ શુદ્ધ સત્વગુણની અંદર પુણ્ય કર્મ કરે, પણ થોડી ભોગવવાની કામના હોય, બરાબર. તો અને ભગવત ભક્તિ હોય, સાથે સાથે ભોગવવાની કામના હોય, થોડો રજોગુણ મિક્સ હોય, તો ભગવાન એની ઈચ્છા પૂર્ણ કરવા માટે એને ઉપર મોકલે છે. અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્ત્વા કલેવરમ. અંતકાલે જે મારું સ્મરણ કરે એને ધામ પ્રાપ્ત થાય. બાકી યમ યમ વાપી સ્મરણ ભાવમ, બરાબર, ત્યજંતે કલેવરમ તમ તમે વેતિ કોમતેય સદા તદ ભાવ ભાવિત. 8મા અધ્યાયમાં કહે છે કે જેને જે ભાવ, કોઈ બરાબર ખૂબ પુણ્ય કર્મ કરે છે, ભોગ ભોગવવાની ઈચ્છા સાથે મૃત્યુ પામે છે, અને ભગવાનની કૃપા પણ છે, તો એને ઇન્દ્ર બનાવવામાં આવે, એને દેવતા બનાવવામાં આવે, અને એને બ્રહ્મા પણ બનાવવામાં આવે છે. અને બ્રહ્માની પોઝિશન ઉપર કોઈ વ્યક્તિ એવો ના મળે તો સ્વયં ભગવાન ક્યારેક બ્રહ્મા બને છે, સ્વયં ભગવાન ક્યારેક પ્રજાપતિ બને છે, સ્વયં ભગવાન ક્યારેક મનુ બને છે, જ્યારે કોઈ એવો જીવ ના મળે તો આ અનંત બ્રહ્માંડોમાં આપણે ફસાયેલા છીએ. અને આપણે આ એક બ્રહ્માંડ આપણું આ છે એવું સમજી લો, આમાંથી આપણે બહાર નીકળવું છે. બહાર નીકળવા માટેનો એક જ રસ્તો છે. આ જગતમાંથી બહાર નીકળવું હોય તો ગઈકાલે ભગવાને કહ્યું હતું, આસક્તિ, ભય અને ક્રોધ, આસક્તિ કામ ક્રોધમાંથી મુક્ત થઈ અને બહો જ્ઞાન તપસા પૂતા મદ ભાવ માગતા. કેટલાય બધા આ ભૌતિક જગતમાંથી મારા વૈકુંઠ જગતમાં પ્રવેશ કર્યો છે. અર્જુન, કોઈ નવી વાત નથી. તો ભગવાન કઈ રીતના પ્રવેશ કરી શકે? તો કે એટલી જ વસ્તુ છે અર્જુન, ભક્તો વસી મેં સખા છે, મારો ભક્ત બનો, મારા મિત્ર બનો. ભક્ત બનવું એટલે શું? તો ભગવાને જે કહ્યું છે કરવાનું. શું કહ્યું છે? મન મના, મારામાં મન લગાડો. મન લગાડવું એટલે શું? જપ કરવાના, બરાબર. મદ ભક્તો સતતમ કીર્તયંતો મામ, બરાબર. મને ભોગ લગાડો, પત્રમ પુષ્પમ ફલમ તોયમ, આ બધું છે. મામ નમસ્કુરુ આગળ આવશે. આ બધું અલગ અલગ શ્લોકનું હું તમને આપી રહ્યો છું મિક્સમાં. તો ભક્ત બનવું એટલે ભગવાનનું માનવું, બરાબર. તો જેવું ભગવાનને આપણે માનીશું, જેવો જપ કરીશું, તો તમને કઈ સફેદ કલરની લાઈન દેખાય છે. શું લખેલું છે?
હરે કૃષ્ણ કૃષ્ણ Hare કૃષ્ણ Krishna, હરે Krishna હરે Hare Hare, હરે હરે રામ Hare રામ Ram, હરે રામ Hare રામ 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 Rama, હરે Rama હરે Rama, હરે. Hare Hare. માત્ર ભગવાનના પવિત્ર નામના બળે તમે આ જેલમાંથી છૂટી શકો છો અને ઉપર તમે જઈ શકો છો વૈકુંઠમાં, અને ત્યાંથી ભગવાનની દાસ્ય ભાવમાં સેવા કરતા કરતા ફરીથી તમે ઉપરના સ્થાનમાં પહોંચી શકો છો, જ્યાં ઓરિજિનલ ગોલોક વૃંદાવન ધામ. ત્યાં તમે બરાબર વાંચો તો ત્યાં મથુરા પણ છે, જગન્નાથપુરી પણ છે, દ્વારિકા પણ છે અને અયોધ્યા પણ છે. જે અહીંયા ધામ છે ને એ ઓરિજિનલ ધામનું રેપ્લિકા છે. રેપ્લિકા એટલે પરાવર્તન છે. પરાવર્તન છે એટલે ધામનું બહુ મહત્વ છે. જ્યારે જ્યારે સમય મળે ત્યારે આપણે ધામમાં જવું જોઈએ. એ રેપ્લિકા છે, પરાવર્તન છે. ત્યાં જઈને ભક્તિમાં ખૂબ ઉન્નતિ થાય. હમણાં તમને બધાને ખ્યાલ છે કે આપણે લોકો ડાકોર ગયા હતા, બરાબર. સાથે મળીને સવારે આપણે મંગલા આરતી કરી, બરાબર. સાથે મળીને આપણે બધા જપ કર્યા, બરાબર. કેટલું સરસ ત્યાં જપ થઈ જાય, બરાબર ને. 16 માળા કેમ થાય આપણને ખ્યાલ ના, કીર્તન થાય. ઓકે, હવે તમને બધાને પ્રશ્ન થાય પ્રભુજી આ મેં સાંભળ્યું નહોતું. વેદાંશ નાકરાણી પ્રભુ લખે છે વૃંદાવન એ વૃંદાવન એ જ ગોલોક વૃંદાવન ને પ્રભુ. ઓરિજિનલ જે ધામ છે ગોલોક એ જ ગોલોક વૃંદાવન, બરાબર. તો તમને એમ થાય કે લાવ્યા ક્યાંથી? અમે આવું સાંભળ્યું નહોતું, બરાબર, કે ભાઈ આ સૌથી ઉપર ધામ કૃષ્ણનું, પછી આનું આવું ક્યાં લખેલું છે આવો ક્રમ? બ્રહ્મ સંહિતા ખોલો 5.43, એમાં લખ્યું છે ગોલોક નામની નિજ ધામની તલે ચ તસ્ય. ગોલોક નામની નિજ ધામ, એક ગોલોક નામનું ધામ છે, તલે તસ્ય એના તળમાં એની નીચે કયા કયા ધામ આવે છે? તો કે દેવી મહેશ હરિધામ સુતે સુતે સુ. સૌથી નીચે કયું ધામ આવશે? તો કે દેવીનું. ક્યાં છે? આ ભૌતિક જગતમાં માતા દુર્ગા, માતા પાર્વતીનું જે ધામ છે, આ દુર્ગ, આ જે જગતને દુર્ગ કહેવાય, કિલ્લો કહેવાય, બરાબર. એટલે આપણે એની પરમિશન વગર બહાર ના નીકળી શકીએ, એટલે એનું નામ દુર્ગા અને બીજું એનું નામ માયાદેવી, જે આપણને પકડીને આયા બેસાડ્યા છે. માયામાંથી છૂટવું હોય તો શું કરવાનું? ભગવાનના શરણે જવાનું. કારણ કે માયાદેવી કોને આધીન છે? ભગવાનને. દેવી યશામ ગુણમયી મમ માયા દુરતયા, મારી માયા છે. મામેવ યે પ્રપદ્યંતે, કોઈ મારા શરણે આવી જાય તો માયાથી બચી જાય છે. ઓકે, તો દેવીનું ધામ છે, એની ઉપર મહેશ એટલે કે શિવજીનું ધામ છે. તમે ગોલોક ચાર્ટ બરાબર જોયો હોય તો તમને ખ્યાલ આવશે. જો અહીંયા શિવજીનું ધામ છે, સૌથી નીચે દેવીનું ધામ છે, એની ઉપર જાવ તો શંભુ શિવજી મહાકાલ ધામ છે, બરાબર. એનું બીજું ધામ આધ્યાત્મિક જગતમાં પણ છે, સદાશિવ લોક જેને કહેવાય, બરાબર. પછી દેવી મહેશ, પછી હરિ એટલે વિષ્ણુ. વૈકુંઠ જગત છે. એમાં કેટલા બધા ગ્રહો છે. વૈકુંઠમાં જુદા જુદા વૈકુંઠ છે. પરશુરામ ભગવાનના જેટલા અવતાર થયા, તમે કોઈ અલગ અવતાર સ્વરૂપે એને પૂજતા હોય તેનું ધામ ત્યાં છે, તમે ત્યાં જઈ શકો છો. કોઈ મત્સ્ય અવતારમાં પૂજે, કોઈ કુર્મ અવતારમાં પૂજે, વોટેવર. જેટલા 24 અવતારો છે બધા જ ગ્રહો ત્યાં છે વૈકુંઠ. અને દેવી મહેશ હરિ ધામ સુતે સુતેસુ. પણ સૌથી ઉપર કયું? તો કે ગોલોક ધામની નિજ ધામની. તો સૌથી ઉપર તો આ ગોલોક ધામ છે, અને એ નિજ ધામ છે, એના તળમાં આ બધા ધામ આવેલા છે. એટલે આ કોઈ કપોળ કલ્પિત વાતો નથી કે કઈ ઇસ્કોન વાળા જ ખાલી લઈ આવ્યા છે, એવું નથી. પણ શાસ્ત્રમાં છે. બીજા જે કોઈ સમજી શક્યા છે એ આ વસ્તુ માને છે. ઘણા બધા નથી સમજ્યા, બરાબર, એને ખ્યાલ નથી. ઘણા બધા ખાલી બ્રહ્મ જ્યોતિની વાત કરતા હોય છે. બ્રહ્મ જ્યોતિ એટલે ભગવાનના શરીરમાંથી નીકળતું તે જ છે, બરાબર. તો આ બધા રેફરન્સ માંથી અમે લઈને આવ્યા છીએ તમારી સામે. કયા કયા રેફરન્સ છે? તો કે બ્રહ્મ સંહિતા, બરાબર. આ જો બાજુમાં શ્લોક લખ્યા છે, તમારી સાથે આ પીડીએફ શેર કરવામાં આવશે. જેમ જેમ નીચે ઉતરતા જઈએ તો તમને ખ્યાલ આવશે. ચૈતન્ય ચરિતામૃત, બૃહદ ભાગવતામૃતના રેફરન્સ છે, બરાબર, ત્યાંથી આ લીધું છે. પછી અયોધ્યા ધામનો રેફરન્સ બૃહદ ભાગવતામૃતમાં શ્લોક નંબર પણ ટાકેલા છે, બરાબર. પદ્મ પુરાણ ઉત્તરખંડ, બરાબર, પદ્મ પુરાણ ઉત્તરખંડ, લઘુ ભાગવતામૃત, આ બધા પદ્મ પુરાણના શ્લોક બાજુમાં લખેલા છે, ત્યાંથી આપણે રેફરન્સ લીધો છે. પછી નીચે ફરીથી બ્રહ્મ સંહિતા છે. ઓકે, તો આપણે રેફરન્સ લઈ અને આ ડિઝાઇન કરેલો છે, જે શાસ્ત્રમાં આપેલો છે એ પ્રમાણે. આ ભગવાનના જે ચતુર્વ્યૂહ છે, ભગવાનમાંથી કેમ 4 અલગ અલગ વ્યૂહ ઉત્પન્ન થાય, આ એ છે, એનું વર્ણન છે. અને આ વચ્ચે મેં તમને ગઈકાલે કહ્યું તો આપણે માળા કરતા હોય તો સુમેરુ મણકા ઉપર મંત્ર નહીં બોલી, એને ટપીશું નહીં, બરાબર. માળા કરતા કરતા ત્યાં આવે માળા ટર્ન કરવાની.
કારણ કે સુમેરુ પર્વત જે છે એને આધીન 7 દ્વીપ અને 7 સમુદ્ર, દ્વીપ એટલે આઇલેન્ડ, બરાબર, એના આધીન રહેલા છે અને ભગવાનને રિપ્રેઝન્ટ કરે છે. તમે રામાયણ સાંભળતા હોય તો રામાયણમાં આવે છે ને, જંબુ દ્વીપે ભારત ખંડે, બરાબર. એ જંબુદ્વીપ એટલે જેમાં આપણે રહીએ છીએ જંબુદ્વીપ. આના સિવાયના ઘણા બધા દ્વીપ છે, પલાક્ષ દ્વીપ છે, બરાબર, સાલમલી દ્વીપ છે, અને સમુદ્ર 7 અલગ અલગ પ્રકારના સમુદ્ર પણ છે. ઓકે, તો આ બધા રેફરન્સ આપણે અલગ અલગ જગ્યાએથી લઈને સરસ મજાનું આ ગોલોક ચાર્ટ ડિઝાઇન કર્યો છે. આની તમને હાર્ડ કોપી મોટી સાઈઝમાં જોતી હોય ને તો પણ આપણને મંદિરેથી મળી જશે. અમરીશ પ્રભુ તમારી સાથે શેર કરશે લિંક. ઓકે, તો આઈ હોપ કે તમને ખબર પડી ગઈ છે કે તમારું ઓરિજિનલ એડ્રેસ કયું છે અને તમે લોકો ક્યાંથી આવ્યા છો, ક્યાં જવાનું છે. શું કામ? જન્મ કર્મ ચમે દિવ્યમાં ભગવાન એમ કે છે તક્તા દેહમ પુનર્જન્મ, બીજી વાર આ જન્મ નથી લેવો. આનો મતલબ જ એ થયો કે આપણે આઈના નથી, આપણું ઓરિજિનલ એડ્રેસ આ નથી, એનો અર્થ જ એ થયો. તો હવે ઓરિજિનલ એડ્રેસ કયું છે તો તમને ખ્યાલ આવી ગયો. તો હવે ત્યાં જવા માટે શું કરવાનું? તો કે એક જ વસ્તુ છે, ભગવાનની પ્રેમમય ભક્તિમય સેવા. ઓકે, તો હવે આપણે 5મો અધ્યાય ખૂબ ઇમ્પોર્ટન્ટ કૃષ્ણ ભાવના કર્મયોગમાં આપણે આગળ વધીએ. તો 4 અલગ અલગ વિભાગમાં અધ્યયનો વહેંચેલો. તમને એમ થાય કે અમે તો ખાલી ભગવદ્ ગીતા ભણવા આવ્યા છીએ, તમે બધું પેરેલલ ઘણું બધું સમજાવો છો ને એમાં પણ ઘણો બધો ટાઈમ છે તમે લ્યો છો. પણ હું તમને એમ કહું કે જ્યાં સુધી તમે આ પેરેલલ આ વસ્તુ નહીં સમજો ને, તમને ભગવદ્ ગીતા નહીં સમજાય. ધેટ ઇઝ ઇમ્પોસિબલ. તમારે ભગવદ્ ગીતા અને ભાગવતમની પેરેલલ સમજવું પડશે, બરાબર. ભાગવતમના રેફરન્સ, પદ્મ પુરાણના રેફરન્સ, ભગવદ્ ગીતા, એની સાથે સાથે મહાભારતના રેફરન્સ અને એની સાથે પેરેલલ બ્રહ્મ સંહિતા, આ બધું લેતા લેતા તમે વાંચશો ભણશો તો જ તમને સમજાશે. 4 અલગ અલગ વિભાગમાં વહેંચવામાં આવે છે. મેં તમને કહ્યું એમ કે અર્જુનજી પાછા મૂંઝાય છે અને અર્જુન પૂછે છે ભગવાન, શું કહે છે? હે કૃષ્ણ, પહેલા તમે મને એમ કહ્યું હતું કે કર્મનો ત્યાગ કરો, બરાબર ને? કારણ કે 3જા અધ્યાયમાં તમે એમ કહ્યું કે કર્મનો ત્યાગ કરી દેવો જોઈએ, બરાબર. કારણ કે કર્મ જે અલ્ટિમેટલી બધા કર્મ જ્ઞાનમાં પરિણમે છે. તમે મને એમ કહ્યું જ્ઞાન શ્રેષ્ઠ છે. અને પછી તમે છેલ્લે મને એમ કહ્યું ગઈકાલે કે ભાઈ તસ્માદ ઉત્તિષ્ઠ કૌંતેય યુદ્ધાય કૃત નિશ્ચય, હે અર્જુન ઉભો થાને તો યુદ્ધ કર. તો ભગવાન કરવાનું શું? કર્મયોગમાં આગળ વધવું કે જ્ઞાન યોગમાં? સમજાતું નથી. ભગવદ્ ગીતા લઈને હિમાલયની ગુફામાં જઈને વાંચવા માંડું જ્ઞાન યોગ, ત્યાગ યોગ, કે પછી કર્મયોગમાં આગળ વધવું? તમે કયો છો એ મુજબ ભક્તિ યોગમાં આગળ વધવું, જેમ હનુમાનજી મહારાજે કર્યું હતું. અર્જુનની આ ગેરસમજ ઉભી થઈ અને આટલા ગોટાળે ચડી ગયા, કન્ફ્યુઝનમાં ગયા, એની પાછળ આટલા બધા શ્લોક જવાબદાર છે. બીજા અધ્યાયમાં 11 થી લઈને 30 શ્લોકમાં ભગવાને આત્માનું જ્ઞાન આપ્યું. તો અર્જુનને એવું થયું કે ભાઈ જો હું આત્મા જ હોય તો આત્માને કોઈ કામ કરવાનું હોય નહીં. આત્મા તો ભગવાનનો અંશ છે ને આત્માએ શું કરવાનું? એક જ વસ્તુ, ભક્તિ. તો પછી આ યુદ્ધમાં એમાં આપણે કઈ પડવાની જરૂર નથી. એટલે અર્જુન કે સારું ચાલો યુદ્ધ કરવાનું નથી. પણ જેમ આગળ વધ્યા 31 થી 37 શ્લોક, તો ભગવાન એમ કહ્યું ભાઈ નિયત ફરજ તો કરવી પડશે. તમે જે કઈ બ્રાહ્મણ ક્ષત્રિય વૈશ્ય શુદ્ર એમાં જે હોય તમારી ફરજ નિભાવવી પડશે. તો અર્જુન કે ચાલો, તો ભગવાન કે છે તો કરીએ, નિયત ફરજ છે તો કરીએ. પણ આગળ 42 થી 45 શ્લોક આવ્યા ને બીજા અધ્યાયમાં, તો ભગવાન એવું કહ્યું કે તમે કોઈ ફળદાયી કામ કરશો, મતલબ સ્વાર્થના કારણે કઈ કામ કરશો ઈચ્છા રાખીને, બરાબર, જેને સકામ કર્મ કહેવાય, તો તમે ફસાઈ જઈશો. તમારે પાપનું ફળે ભોગવવાનું, પુણ્યનું ફળે ભોગવવાનું. તો અર્જુન એમ થાય કે ભાઈ યુદ્ધ કરવું હોય તો પાપ છે, તો આત્મા મારો ફસાઈ જશે, તો યુદ્ધ નથી કરવું. પેલા કે કરવું છે, પછી કે નથી કરવું, પાછા કે નથી કરવું. આગળ 46 થી 53 શ્લોક આવ્યા તો ભગવાન એમ કહ્યું કે ભક્તિમય સેવા દ્વારા બધી ઉપાધિથી છૂટવાની પ્રક્રિયા છે. ભાઈ ભક્તિ કરતા હોય ને ઉપાધિ નથી. નેહાભિક્રમ નાશોસ્થી પ્રત્યવાયો ન વિદ્યતે, ભગવાને કીધું તેમાં ચિંતા નથી. તો કે સારું, તો કરી લઈએ, યુદ્ધ કરી લઈએ. પણ 3જો અધ્યાય કર્મયોગ આવ્યો ને તો ભગવાને એમ કહ્યું 17 થી 18માં શ્લોકમાં કે ભાઈ જ્ઞાનમાં કોઈ વ્યક્તિ હોય ને તો એના માટે કોઈ ફરજ નથી. જ્ઞાની તો આપણે છીએ ભાઈ, આપણે ગુરુકુળમાં તો હોઈ ગયો હતો, જ્ઞાન તો મને ઘણું બધું છે, તો આપણે યુદ્ધ લડવાની જરૂર નથી, બરાબર. અને પણ આગળ અધ્યાયમાં જે શ્લોક આવ્યો એમાં ભગવાને એમ કહ્યું, બરાબર, 4થા અધ્યાયના અંતે કે ભાઈ ઉભો થા અને લડવાનું છે. ભગવાન તમે ઘડી કેમ કહો કે લડ, ઘડી કેમ કહો છો જ્ઞાન શ્રેષ્ઠ છે, ઘડી કેમ કહો છો નિયત કર્મ તો કરવું જ પડશે,
કર્મ કર્યા વગર જીવનનો નિર્વાહ નહીં થાય. મારે સમજવાનું શું છે, આમ મારે શું કરવું છે? તમારા બધા માટે પણ એક પ્રશ્ન છે. તમને શું લાગે છે કે સંપૂર્ણ જે ફરજો છે એ છોડી દઈએ અને જંગલમાં જતા રહીએ અને એવો સંન્યાસ લઈ લઈએ કે જેનો કોઈને બીજાને કોઈ ફાયદો ના થાય, અથવા એવો સંન્યાસ લઈ લઈએ જ્યાં પોતાની ઇન્દ્રિય તૃપ્તિ થાય, કે જે ગાંજો પીએ, ચલમ પીએ, સિગારેટ પીએ, બરાબર? આ સંપૂર્ણ આવો ત્યાગ એ બેટર છે. અર્જુન એવું કહેતા હતા કે હું બધું છોડીને જંગલમાં વયો જઈશ ને ભીખ માંગીને ખાઈ લઈશ, બરાબર? બાકી જેના જે થવું હોય થાય, બરાબર? મારા પત્ની, મારા બાળકો એને જે કરવું કરે, હું જાઉં છું, બરાબર? તો ઘણા બધા સમાજમાં આવા છે, બરાબર? જયારે મુશ્કેલીઓ પડે, બરાબર, ઘરમાં કંકાસ હોય, આર્થિક સંકળામણ હોય, વોટેવર કાંઈ પણ આવા કારણ હોય તો એ લોકો સંસારનો ત્યાગ કરી દે, સાધુ બની જાય, બાવા બની જાય. એક આ સંન્યાસ છે. અને બીજો એક કર્મયોગ છે, કે આજ જગતમાં રહેવાનું, ગૃહસ્થાશ્રમમાં રહેવાનું, પત્ની, બાળકો, માતા પિતાની ફરજો નિભાવતા જે આપણો સમય છે ઇન્દ્રિય ભોગનો, ટીવી જોવાનું, મોબાઈલ જોવાનું, વધારે પડતું સુવાનું, આ બધામાંથી સમય કટ કરી અને પ્રચારમાં લાગીએ, પુસ્તકોનું વિતરણ કરીએ, ભક્તિ કરીએ, માળા કરીએ, અને જોબના ટાઈમે જોબ કરીએ, બાળકો પત્ની પ્રત્યેની જે જવાબદારી નિભાવવાનો સમય છે ત્યારે જવાબદારી પણ નિભાવીએ. આમાંથી બેટર કયું છે બેમાંથી? સંપૂર્ણ છોડી એ સંન્યાસ લઈ લે એ બેટર છે, કે ગૃહસ્થાશ્રમમાં, મતલબ જે તે આશ્રમમાં હોય ત્યાં રહી અને ભક્તિમય સેવા કરીએ બેટર છે? ગૃહસ્થાશ્રમમાંથી રહીને ગૃહસ્થાશ્રમમાં રહીને ભક્તિમય ભક્તિમય સેવા કરવી એ શ્રેષ્ઠ છે. ભગવાને ભાગવતમમાં પણ કહ્યું છે, સ્થાને સ્થિતામ. સ્થાને સ્થિતામ એટલે તમે જ્યાં છો ને ત્યાં રહો, બીજાની કોપી કરવાની જરૂર નથી, બરાબર? તો આવો સંન્યાસ ભગવાન ના પાડે છે. ભગવાન અર્જુનને પણ ના પાડે છે. ભગવાન બીજા શ્લોકમાં કહે છે, હે અર્જુન, અર્જુને પૂછ્યું ભગવાનને કે ભગવાન ત્યાગ કરી દઉં કે પછી ભક્તિયુક્ત કર્મ કરું, શું કરવાનું છે, કર્મયોગ કે જ્ઞાન યોગ? તો ભગવાન કે જો ભાઈ મુક્તિ માટે તો કર્મનો તું ત્યાગ કરી દે અને બધું છોડીને જંગલમાં વયો જાય, એક પગે ઉભો રહી જાય હિમાલયમાં જઈને, બરાબર? કે પછી તું ભક્તિયુક્ત કર્મ કર. આ બે ઉત્તમ. મુક્તિની તું વાત કરતો હોય તો. પણ જો તું મને પૂછતો હોય અર્જુન કે મારો ઓપિનિયન શું, તો ભગવાન કહે છે કે ભક્તિયુક્ત કર્મ એ વધારે બેટર છે. કર્મ સંન્યાસાત કર્મયોગો વિશિષ્યતે. હવે ઘણા બધા આ શ્લોક જે છે કર્મયોગના, એને એવું માને છે કે કર્મયોગ એટલે આપણે જે કરીએ ને એ કર્મ. હું ખેતીવાડી કરું એ મારું કર્મ છે, હું મારો જે નોકરી ધંધો છે એ ખૂબ જવાબદારી પૂર્વક નિભાવું એ કર્મયોગ છે, હું ઘરમાં બધાને સારી રીતના વર્તું એ કર્મયોગ છે, બરાબર? મંદિરે જવાની જરૂર નથી, તિલક કરવાની જરૂર નથી, કંઠી પહેરવાની જરૂર નથી, બરાબર? અને ભગવદ્ ગીતા ભાગવતમ વાંચવાની જરૂર નથી. આપણે જે કાંઈ કરીએ નીતિમત્તાથી કરીએ એટલે કર્મયોગ છે. આ કર્મયોગ નથી, એને કહેવાય કર્મ, એને કહેવાય કર્મ. કારણ કે ભગવાને આગળ આપણને ત્રીજા અધ્યાયમાં કહ્યું, યજ્ઞ અર્થાત કર્મણો અન્યત્ર લોકોયમ કર્મ બંધન. યજ્ઞ અર્થાત, યજ્ઞ એટલે યજ્ઞ ભગવાનને રિપ્રેઝન્ટ કરે છે, બરાબર? યજ્ઞ એટલે સ્વયં ભગવાન. મેં તમને ત્યારે વાત કરી હતી કે પ્રજાપતિના આકૃતિના પુત્ર ભગવાનનો 7મો અવતાર એટલે કૃષ્ણ સ્વયં યજ્ઞ સ્વરૂપ પ્રગટ થયા. તો એના માટે કરેલું કોઈ કર્મ, યજ્ઞ અર્થાત કર્મણો, બરાબર? એના માટે કરેલું કર્મ અન્યત્ર, એના સિવાયના બધા જ કર્મ લોકોયમ કર્મ બંધન, એ તમને આ લોકના કર્મ બંધનની અંદર ફસાવી દેશે. અને કર્મના બંધનમાં તમે ફસો, સારું કર્મ હોય કે ખરાબ કર્મ હોય, બંને ભોગવવા માટે ફરીથી શું થશે? જન્મ લેવો પડશે. સારું કર્મ હોય તો ફાયદો શું થશે? તો કે તમે અત્યારે ક્યાં છો? આપણે ગોલોક ચાર્ટમાં જોયું, ક્યાં છો અત્યારે? આપણે ભૂરલોકમાં. સારું કર્મ હશો તો તમે ક્યાં જશો? ઉપરના લોકમાં. ક્યાં? સ્વર્ગ લોકમાં. અને સારા કર્મનું તમારું પુણ્યનું બેલેન્સ પૂરું થાય પછી પાછા હતા ન્યા. ખરાબ કામ તમે કરશો તો તમે ક્યાં જાશો? બરાબર? તો કે આગળ 14મા અધ્યાયમાં ભગવાન કહે છે તમો ગુણને જગંધ્ય ગુણ કીધો છે અને એને એમ કીધું છે કે નીચે જાય છે, બરાબર? મૂઢ યોની શું જાય છે, ભગવાન શબ્દ વાપરે છે, મૂઢ યોની શું જાય છે. મૂઢ મતલબ જેમાં બુદ્ધિ નથી, વિવેક બુદ્ધિ, કેમાં? પશુ જીવન અથવા તો નારકીય યોની. તો નીચલી યોનિઓમાં જાય છે, નીચલા ગ્રહોમાં જાય છે. અને એ જ્યાં એની પનિશમેન્ટ પૂરી થાય પછી પાછા ક્યાં આવે? મનુષ્ય જન્મમાં.
મનુષ્ય જન્મ એ બ્રિજ છે, પુલ છે. 84 લાખ યોની, એમાં મનુષ્ય જન્મ એ વૈકુંઠ જવા માટેનો પુલ છે. આ એક જ મનુષ્ય જન્મની અંદર એ ફેસિલિટી છે કે તમે ભક્તિ કરી અને ઉપર જઈ શકો. હું તમને એમ કહું કે તમે સ્વર્ગમાંથી પણ ભક્તિ કરીને જઈ શકતા નથી. એક જ આ એક લોક છે ને આ એક જ એવું શરીર મનુષ્ય જીવનનું આ એક જ એવું બોડી પ્રાપ્ત થાય કે જેમાં ભક્તિ કરીને તમે વૈકુંઠ જઈ શકો. બાકી ઇન્દ્ર પોતે ત્યાં ભક્તિ કરીને વૈકુંઠ જઈ શકતા નથી. એને પાછું મનુષ્ય બનવા આવવું પડે છે. શાસ્ત્ર આ રીતના કે છે, કારણ કે ઇન્દ્ર ઇઝ સપોઝ ઇન્દ્રએ બન્યા જ એટલા માટે કે એને ભોગો ભોગવવાના હતા. ઈચ્છા પૂરી કરવા ત્યાં ગયા છે. જેવી ઈચ્છા પૂરી થઈ જશે એટલે એ પણ પાછા મનુષ્ય બનશે. પછી એ ભક્તિ કરશે તો વૈકુંઠ જશે, નહીતર ઉપર નીચે ચાલુ રહે. એટલે ભગવાન કે જો ભાઈ મુક્તિની વાત કરતો હોય કે ભાઈ જન્મ મૃત્યુમાંથી છૂટવું છે, ઉપર નીચે ફરવું હોય તો ઠીક છે, પણ જો ખરેખર હું તને કહું તો ભક્તિયુક્ત કર્મ છે શ્રેષ્ઠ છે. એટલે કર્મયોગ એટલે એને આપણે કરીએ છીએ. કર્મયોગ એટલે કે કૃષ્ણને સેન્ટરમાં મૂકીને જે કઈ કર્મ કરવામાં આવે એને કહેવાય કર્મયોગ. બરાબર. એટલે સાચો ત્યાગની વ્યાખ્યા ભક્તિ રસામૃત સિંધુમાં શ્રીલ રૂપ ગોસ્વામીજી સરસ આપે છે. સાચો ત્યાગ કોને કહેવાય? ઘણા બધા થોડુંક દાન કરે, થોડોક ત્યાગ કરે, છાતી ફૂલાવીને સમાજમાં ફરતા હોય છે. બરાબર. તો એના માટે સરસ મજાનો શ્લોક છે. તમે વિચાર કરો કે આપણે શું ત્યાગ કરી શકીએ. આપણને એમ થાય કે હું ત્યાગ કરું, મેં આ છોડી દીધું, મેં પેલું છોડી દીધું, મેં આટલું દાન કર્યું, મેં 5 લાખ આપ્યા, 10 લાખ આપ્યા, મેં આટલી જમીન આપી. પણ બે ઘડી એક જગ્યાએ બેસીને વિચાર કરો કે તમે જે આપ્યું છે એમાંથી તમે શું લઈને આવ્યા હતા આ જગતમાં. બરાબર. તમે મને એમ કહો કે તમે જે કઈ તમારી જમીન, સંપત્તિ, પૈસા, રૂપિયા એ મેળવ્યું છે એમાં કોઈ દેવી હાથ નથી, ભગવાનનો કોઈ હાથ નથી. સંપૂર્ણ તમે તમારી શક્તિ દ્વારા કરી શક્યા છો? ધેટ ઇઝ ઇમ્પોસિબલ. શક્ય જ નથી. ભગવાનની કૃપા વગર તમને પ્રાપ્ત ન થઈ શકે કઈ પણ વસ્તુ. માયા દેવી તમને ફેસિલિટી પ્રોવાઈડ કરે છે. પૂર્વ જન્મના કર્મ પ્રમાણે આ જન્મમાં તમને રૂપિયા, પૈસા, સંપત્તિ, ધન મળે. તમારા આગળના જન્મ જે કર્મ પ્રમાણે તમને એ આપવામાં આવ્યું છે તમારું નથી. કારણ કે પંચ મહાભૂતમાંથી બનેલું છે અને પંચ મહાભૂત છે ભગવાનની શક્તિ છે. તો સાચો ત્યાગ શું કહેવાય? સાચો ત્યાગ એટલે શું? સાચો ત્યાગ એટલે ભગવાનની સેવામાં આપણી પાસે જે કઈ છે વાપરવું. કારણ કે જેનું છે એને અર્પણ, તેરા તુજકો અર્પણ, આને કહેવાય ત્યાગ. જે કઈ છે. સૌથી મોટો ત્યાગ શું છે? સૌથી મોટો ત્યાગ છે સમયનો. સમયનો ત્યાગ છે. બરાબર. કારણ કે સૌથી મહામૂલો કોઈ ખજાનો હોય, બરાબર, રત્ન હોય આપણી તિજોરીનો, એ રત્ન છે સમય. આ ક્લાસ ચાલુ થયો એ જે મોમેન્ટ હતી 8 વાગ્યાની, એ મોમેન્ટને પાછી લેવી હોય તો લઈ શકાશે? 5 લાખ, 10 લાખ, 15 લાખ, 5 કરોડ, 10 કરોડ, 50 કરોડ, 5 અબજ, 10 અબજ આટલા રૂપિયા આપીને એ 8 વાગ્યાની મોમેન્ટ પાછી લઈ શકાશે? આ ક્લાસ ચાલુ થયો તો ઇઝ ઇટ પોસિબલ? નહીં. ધેટ ઇઝ ઇમ્પોસિબલ. શક્ય નથી. સમય સૌથી મોટો ખજાનો છે અને એનો ત્યાગ ભગવાનની સેવામાં તમે બધા કરી રહ્યા છો. ખૂબ આનંદ થાય છે. સવારના 8 વાગ્યામાં ખૂબ કિંમતી સમય છે તમારા બધાનો. મને ખ્યાલ છે તમારે જોબ ઉપર જવાનું છે, તમારે રસોઈ બનાવવાની છે, મારા માતાજી હોય બધા રસોઈ બનાવવાની છે, બાળકોને સ્કૂલે મૂકવાના છે, પ્રભુજીને બધાને ઉતાવળ છે, જો ઘણા બધા ડ્રાઈવ કરી રહ્યા છે, જોબ ઉપર પહોંચવાનું છે, કઈ ને કઈ બીજી છે, છતાં પણ તમે લોકો તમારો મહામૂલો સમય કૃષ્ણને જાણવા માટે ઇન્વેસ્ટ કરો છો. ધેટ ઇઝ ધ ટ્રુ ત્યાગ. આ સાચો ત્યાગ છે જે આપણે ભગવદ ગીતા સમજાવે છે. તો આ તફાવત છે કર્મ અને કર્મ યોગ. આપણે જે સવારથી સાંજ સુધી ટિફિનના ડબલા લઈને નીકળી જાય છે ને, એ કર્મયોગ નથી ભાઈ. ઘણા બધા એવું સમજાવે છે. સમાજની અંદર એવી ભગવદ ગીતા છે કે તમે જે કઈ કામ કરો ને એ નીતિમત્તાથી કરો ને એટલે કાંઈ જરૂર નથી ભાઈ. નીતિમત્તાથી કામ કરો ને એને સારું કામ કર્યું કહેવાય. બહુમાં બહુ તો એ સકામ કર્મમાં આવે. એનાથી તમને વૈકુંઠ પ્રાપ્ત ના થાય, બરાબર. એનાથી બહુમાં બહુ તો કદાચ ઉચ્ચ ગ્રહ પ્રાપ્ત થાય, પણ એનાથી તમારી કોઈ મુક્તિની કોઈ શક્યતા નથી, બરાબર. નીતિમત્તાથી કામ કરવાથી એ જ કાર્યમાં તમે કૃષ્ણને મૂકો. પ્રભુપાદ અમેરિકા ગયા અને એ હિપ્પીઝ, એ અંગ્રેજો, ફોરેનરો એમના માટે રોજ પ્રસાદ બનાવતા, બધાને પ્રસાદ ખવડાવતા, બધાની પ્લેટ પણ પોતે સાફ કરતા. અને આજે આખા વિશ્વની અંદર જો હરે કૃષ્ણ આંદોલન એટલું ફેલાયેલું છે કે એક પણ દેશ એવો નથી જ્યાં કૃષ્ણ ભક્ત નથી. શું કામ?
કારણ કે એને સાચો કર્મયોગ આપ્યો. અને પ્રભુપાદે એવા એમના શિષ્યો બનાવ્યા, અને એ શિષ્યોએ એના પોતાના એવા શિષ્યો બનાવ્યા કે જે સવારમાં 3:30 વાગ્યે ઉઠતા હોય. કયા સંપ્રદાયમાં સવારમાં એમના અનુયાયીઓ ઘરે બેઠા બેઠા ઓનલાઈન મંગલા આરતી કરતા હોય 4:30 વાગ્યે નાઈને? બરાબર, મને બતાવો. ઘરે, મંદિર નજીક નથી તો ઘણા બધા મંદિરે નથી જઈ શકતા, પણ ક્યારેક તમને સમય મળે ને, અમે તમારી સાથે લિંક આજ શેર કરીએ, અમરીશ પ્રભુ લિંક શેર કરજો. સવારે 4:30 વાગ્યે તમે આવો. 4:30, 4:15 વાગ્યે ભક્તો નાઈ ધોઈને હાથમાં માળા લઈને બેસી ગયા હોય છે જપ કરવા માટે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. 4:30 વાગે દર્શન ચાલુ થાય, બધા બે હાથ ઊંચા કરીને દંડવત પ્રણામ કરે, જાણે પોતે મંદિરમાં છે, અને બધા નૃત્ય કરતા હોય બે હાથ ઊંચા કરીને, ભગવાનની પ્રસન્નતા માટે મંગલા આરતી કરતા હોય રોજ, એવરી ડે. બરાબર, આ સાચું, આ છે પ્રભુપાદની ટીચિંગ્સ, અને આને કહેવાય સાચો કર્મ યોગ. ઓકે, તો ઘણા બધા હમણાં મેં વાત કરી એમ સારું કામ કરતા હોય. ઘણા બધાને એમ થાય કે માનવ સેવા એ જ માધવ સેવા છે, માનવ સેવા એ જ પ્રભુ સેવા છે. આ કન્સેપ્ટ આપણા ગુજરાતમાં તો બહુ ફેલાયેલો છે, અને એટલા બધા એનજીઓસ કઈ ખુલેલા છે ને, બરાબર. કેટલાય ગરીબોને ધાબળા ઓઢાડી રહ્યા છે, કેટલાય કોક માટે મકાન બનાવી રહ્યા છે, કેટલાય કોકને ખાવાનું આપી રહ્યા છે, કેટલાય નદીઓ સાફ કરી રહ્યા છે, કેટલાય વૃક્ષો વાવી રહ્યા છે. જો આ કરવાની ના નથી, અને આ કરવું ખોટું પણ નથી, પણ આમાં ભગવાન ક્યાં છે? આમાં કૃષ્ણ ક્યાં છે? માનવ સેવા એ માધવ સેવા નથી, પણ જો તમે માધવ સેવા કરશો તો એમાં ઇનડાયરેક્ટલી બધું ઇન્વોલ્વ છે. તમે કોઈને કૃષ્ણ આપી દેશો ને કોઈ વ્યક્તિ ભક્ત બની જશે, બરાબર, તો એના અંદર ઓટોમેટિક કરુણા આવશે, દયા આવશે. એ કોઈને ભૂખ્યાને જોશે તો એ ખવડાવશે. ઇસ્કોનના હજારો મંદિરો વિશ્વમાં છે. આપણે ગુજરાતમાં ઢંઢેરો પીટતા હોય, બરાબર, કે અહીંયા અમારે સદાવ્રત ચાલે છે. હમણાં હું જોતો તો ઘણા બધા લખતા હતા કે ગુજરાતમાં, સારી વાત છે, ખૂબ સારી વાત છે, ગુજરાતમાં કેટલા બધા સદાવ્રત ચાલે છે, પણ આખા વિશ્વમાં 1000 ઇસ્કોનના મંદિર છે ને, જે એવરીડે સદાવ્રત ચાલે છે. આની કોઈ નોંધ લે છે? આજે અયોધ્યામાં તમે જાઓ, અયોધ્યાનું મંદિર છે, રોજ જમાડી રહ્યું છે બધાને. અયોધ્યા ઇસ્કોન છે, નિઃશુલ્ક. દિલ્હી જાઓ, બરાબર, કેટલી બધી જગ્યાએ છે. માયાપુર જાઓ, જમાડી રહ્યું છે, બરાબર. બધા ખીચડી પ્રસાદમ બધાને આપી રહ્યા છે, ખવડાવી રહ્યા છે, બરાબર. તો કહેવાનો મતલબ એ છે કે કરવું ખોટું નથી, પણ અમે શું કરીએ છીએ? અમે ભગવાનને ભોગ લગાડીએ છીએ. ભોગ લગાડી અને ખીચડી પ્રસાદ લઈ અને જય અમને બધાને આપીએ છીએ. એનાથી શું થશે? એ ભક્ત બની જશે. જો ભાઈ, આપણે બીજા બધા પાસે માગી અને આપણે ક્યાં સુધી જીવી શકીશું? અથવા તમે કોઈને થોડું ઘણું દાન આપશો તો એનું ક્યાં સુધી ચાલશે? ધારો કે કોઈ વ્યક્તિ એક છે, સમજો કે એક વ્યક્તિ બહુ દુઃખી છે, ગરીબ છે, ઘરના મકાન નથી, તો એક વ્યક્તિ એને ઘરનું મકાન બનાવી દે છે. તમે કહો કે એનું ઘરનું મકાન બનાવી દેવાથી ખરેખર એનો પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે? તમે મને એમ કહો કે શિયાળાની ઠંડી છે, તમે ધાબળાની વાન લઈને નીકળી ગયા છો, બધાને ધાબળા ઓઢાડવા માંડ્યા છો ગરીબોને, શું ખરેખર એનાથી એનો પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે? એનો પ્રોબ્લેમ ત્યારે સોલ્વ થશે જ્યારે એની માનસિકતા ચેન્જ થશે. એનો પ્રોબ્લેમ ત્યારે એનો સોલ્વ થશે કે જ્યારે એક કર્મના બંધનમાંથી છૂટશે. કારણ કે જે તે વ્યક્તિ હેરાન શું કામ થઈ રહ્યો છે? શું કામ થઈ રહ્યો છે? એક વ્યક્તિ સરસ મજાના હીટર વાળા બંગલામાં સૂતો છે, અને એક વ્યક્તિ રોડ ઉપર ધાબળા વગર સૂતો છે. વાય? શું કામ? કર્મ. કર્મનું ફળ ભોગવી રહ્યો છે. નાનું એવું બાળક જન્મે છે, તરત એની માં મરી જાય છે. અને એક બાળક જન્મે છે, એની માં છે, આજુબાજુમાં 17 નોકરો છે, મોટા મહેલમાં જન્મે છે. શું કામ? બાળકે તો હજી ક્યાં કયા એવા કર્મ જ કર્યા છે? કયા કર્મના કારણે આ બે પરિસ્થિતિ સર્જાણી? એક બાળક આંધળું જન્મે છે, બરાબર, વાય? પૂર્વ જન્મના કર્મનું બંધન. જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુ ધ્રુવમ જન્મ મૃત્યુસ્ય ચ. ભગવદ ગીતા બહુ ક્લિયર લખે છે. તો આ વસ્તુમાંથી તમે કોઈને બચાવશો ને, તો એને પાછો એ જન્મ જ નહીં લેવો પડે, તો એને તમારા ધાબળા ઓઢવાની જરૂર જ નહીં પડે, તો એને તમારા એક ટકનું જમવાનું જરૂર જ નહીં પડે, તો તમારું એક ટાઈમનું બરાબર, તમે એક ટાઈમનું જમવાનું, એક ટાઈમના કહું વોટ એવર કપડા, એ તમારા ઉપર ડિપેન્ડ નહીં રહે. કોઈ વ્યક્તિને તમે ભક્ત બનાવી દો ને, ત્યાં સમાજ ઉપર ડિપેન્ડ નહીં રહે, સંતુષ્ટ થઈ જશે, અને બીજી વાર એ જન્મ જ નહીં લે, બરાબર, બીજી વખતે એ ડિપેન્ડ જ નહીં રહે. અને કોઈ વ્યક્તિ ભક્ત બને, બરાબર, તો બધા જ સદગુણો છે એનામાં ઓટોમેટિક આવી જાય. બાકી તમે એમ કહો કે હું મોટો દાનવીર છું, દાન કરવાનું છે,
આ મારો અત્યારે ક્લાસ સાંભળીને તમે એને એવી રીતના ઇન્ટરપ્રેટ નહીં કરતા કે હું અહીંયા દાન કરવાની ના પાડું છું, કે હું અહીંયા માનવ સેવા કરવાની ના પાડું છું, કે હું અહીંયા ધાબળા ઉઠાડવાની ના પાડું. હું એમ કહું છું કે આની અંદર તમારે કૃષ્ણને ઇન્વોલ્વ કરવાના છે. તમે તમારી એ ચેતના બરાબર ને શુદ્ધ કરો કે હું કરું છું. પેલા તો આપણે કઈ કરી શકતા નથી, આપણું કઈ છે નહીં, પેલી વસ્તુ. બરાબર. હવે એક વ્યક્તિ છે, સરસ મજાનું ભાગવતજી ની અંદર છે કથા મૃગરાજાની, કે ભાઈ ખૂબ સુંદર દાન કરી રહ્યા છે. બરાબર. અને એટલું દાન કરી રહ્યા છે કે રોજ બ્રાહ્મણોને દાન કરવાનું. કેટલું બ્રાહ્મણોને? તો કે ભાઈ જેટલા બ્રાહ્મણો સવારમાં આવે ભિક્ષા માટે બધાને માંગે એટલી 1-1 લાખ ગાયો આપવાની, સોનાના શીંગડે મઢેલી, રેશમી વસ્ત્રો પહેરેલી આવી ગાયો આપવાની. કારણ કે રાજા ખૂબ પૈસા, ખૂબ ધન અને આવું એ દાન કરતા. બરાબર. હવે એક દિવસ એવું થયું કે એક બ્રાહ્મણને આપેલી ગાય રાત્રે ગાય પાછી રાજાના ગૌશાળામાં આવી ગઈ. હવે એ સમયે ઓલા સીસીટીવી કેમેરા તો હતા નહીં. બરાબર. કે કેમેરો ચાલુ કરીને જોઈ લે મારી ગાય ક્યાં ગઈ. તો ઓલો બ્રાહ્મણ પૂછતો હતો ભાઈ મારી ગાય કોઈએ જોઈ છે? તો કે ભાઈ હા, તમારી ગાય આ બાજુ જતી હતી. બરાબર. તો આ રીતના જોયું ને એમ કરતા કરતા એ આવ્યો, સવાર પડી ગઈ. તો ઓલી ગાય જે ગૌશાળામાં ગઈ હતી ને, એ ગાય પાછા મૃગરાજાએ પાછી દાનમાં આપી દીધી બીજાને. હવે પ્રોબ્લેમ એ થયો કે સવારમાં 2 બ્રાહ્મણ ભેગા થઈ ગયા. જેની ગાય પાછી આવી હતી એક ગાય બીજા બ્રાહ્મણને આપી દીધી. 2 બ્રાહ્મણ સામે સામે. 2 બ્રાહ્મણને ખબર પડી ગઈ. એક બ્રાહ્મણને ખબર પડી ગઈ કે રાજાએ મારી પાસે મને આપેલું દાન પાછું લઈ અને બીજાને આપી દીધું છે, અને શાસ્ત્ર મુજબ આ પાપ છે. તમે બ્રાહ્મણને કરેલું દાન પાછું લઈ લો અને બીજાને આપો, એ બહુ મોટું પાપ છે. તો આ ચર્ચા 2 બ્રાહ્મણ વચ્ચે થતી હતી અને મૃગરાજા સાંભળી ગયા. અને મૃગરાજાને ખબર પડી ગઈ કે અજાણતા એ પણ મોટું પાપ થયું છે. મેં તમને ત્યારે પણ કહ્યું હતું કે પ્રકૃતિના નિયમો એવા છે કે અજાણતાએ થયેલા પાપનું ફળ પણ તમારે ભોગવવું પડે છે. તમે ભારત દેશની અંદર રહેતા હોય તો તમે એવું કહી શકતા નથી કે મને ભારત દેશનું બંધારણ ખબર નથી. બરાબર. મને ખબર નહોતી કે ભાઈ કોઈનું મર્ડર કરવું એ ગુનો છે. મારેથી ભૂલમાં થઈ ગયું, મને માફ કરી દો. માફ કરી દેશે જજ સાહેબ? નહીં કરી દે ને. તમને ખબર નથી તો તમારે એ જાણવું જોઈએ કે ભારતના બંધારણમાં શું આવે છે. તમે મનુષ્ય જન્મ લીધો છે તો તમારે જાણવું જોઈતું હતું કે કર્મનો સિદ્ધાંત શું છે. બરાબર. પણ મૃગરાજાને કર્મના સિદ્ધાંતની ખબર હતી. આ ચિંતામાં મૃગરાજાનું શરીર છૂટી ગયું. યમરાજની સામે ઉભા રહ્યા. યમરાજે કહ્યું કે ખૂબ સારા કામ કર્યા છે રાજન, તમને સ્વર્ગનું રાજ્ય પ્રાપ્ત થાય એમ છે, ઇન્દ્રિય ભોગો પ્રાપ્ત થાય એમ છે, પણ એક નાની એવી ભૂલ છે. આ નાની એવી ભૂલ છે ને એટલે મૃગરાજાને લાઈટ થઈ કે ઓલું બ્રાહ્મણ વાળું જે દાન પાછું લેવાઈ ગયું હતું ભૂલમાં, એ તો યમરાજ કહે છે કે તો એ ભૂલની સજા પેલા ભોગવી છે કે પેલા સ્વર્ગને આનંદ પેલા? તો કે નહીં, પેલા હું સજા ભોગવી લઉં. એ સજા ભોગવવા માટે એને ગરોળી બનવામાં બરાબર પનિશમેન્ટ આપે છે. ગરોળી, વિશાળકાય ગરોળી બને છે એક અંધારા કુવામાં. અંધારા કુવામાં મૃગરાજા ગરોળી બને છે. પણ એ ગરોળી ક્યાં બને છે? તો કે દ્વારિકામાં. અત્યારનું જે દ્વારિકા છે એ દ્વારિકામાં ગરોળી બને છે કુવામાં. ભગવાન એના પુત્રો સાથે પિકનિકમાં ગયા છે અને પુત્રો છે રમતા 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 તરસ લાગે છે. તો એ સમયે તો ઓલી વોટર બોટલ તો કઈ ભેગી લઈ જવાની સિસ્ટમ હતી નહીં. જ્યાં કે પાણી મળે, શુદ્ધ પાણી હોય, પી લેવાનું. તો બાળકો બધા ગયા અને પાણીની શોધમાં એક કૂવો મળ્યો. તો જોયું તો અંદર મોટી ગરોળી. હવે કૃષ્ણના જે બાળકો હતા એ કોઈ સામાન્ય નહોતા, દેવતાઓના અંશ હતા, દૈવી ગુણ તો હોય જ. આજુબાજુમાંથી વેલ લઈ આવ્યા. વેલ એટલે ઓલી જે જાળવાની વેલ હોય, એ વેલ બાંધીને ગરોળીને કાઢવાની કોશિશ કરી પણ નીકળે નહીં. પછી ગયા પપ્પા આગળ. પપ્પા ઓલા કુવામાં મોટી બધી ગરોળી ફસાઈ ગઈ છે. પછી પપ્પા આવ્યા. પપ્પા એટલે કોણ છે? આપણા બધાના કૃષ્ણ આવ્યા અને જોયું કુવામાં વિશાળકાય ગરોળી છે. ભગવાને હાથ અડાડ્યો અને ગરોળીમાંથી ફરીથી મૂર્તિમાન સ્વરૂપે કોણ પ્રગટ થયું? મૃગરાજા. બરાબર. હાથ જોડીને ઉભા છે અને ભગવાન પૂછે છે કે રાજન શું થયું? કયા કર્મ અનુસાર તમે? તો મૃગરાજા કહે છે ભગવાન મને ખબર છે, તમને બધી ખબર છે, છતાંય તમે મારા મોઢે બોલાવવા માંગતા હોય તો હું તમને કહું. આખો વૃત્તાંત એમને સંભળાવે છે. બરાબર. અને વાત થઈ છે અને પછી એમ કે છે મૃગરાજા કે મારા એક એવું સારું કર્મ થયું હતું કે જેના કારણે આજે મને તમારા દર્શન થયા. એ કર્મ કયું? તો કે હું રાજપાટ ચલાવતો હતો ને, તો બ્રાહ્મણો, વૈષ્ણવો, સંન્યાસીઓ મારા રાજ્યમાં આવ્યા હતા અને એ સમયે ઓલું પ્રિન્ટિંગ પ્રેસ નહોતો, તો ભાગવતમની કાચી પ્રતો લખેલી લાવ્યા હતા અને અમને કહ્યું હતું કે
કે તમારા મંત્રીઓ પાસે થોડીક બીજી પ્રતો અમને લખાવી દેશો, અમારે પ્રચાર માટે આગળ વેચવાની છે. તો કે મેં ભાગવતમની પ્રતો લખાવી દીધી હતી અને રાધા કૃષ્ણના મંદિર માટે મેં ત્યારે રાશિ આપેલી, લક્ષ્મી સેવા કરેલી હતી. બરાબર. આ કરવાથી મને બ્રાહ્મણોએ વરદાન આપેલું હતું, આશીર્વાદ આપેલા હતા કે એક દિવસ તમને ભગવાનનો ભેટો થશે, ભગવાન તમને દર્શન આપશે. આ કારણોસર ભગવાન તમને મારા, બરાબર, કે ભગવાન મને તમારા દર્શન થયા છે. હવે આ તમને એમ થાય કે આ કથા ક્યાંથી છે? રામાયણનો ઉત્તરકાંડ તમે વાંચો. ઉત્તરકાંડમાં જયારે રામચંદ્રજી ઋષિઓ સાથે વાત કરી રહ્યા છે ને છેલ્લે ત્યારે રામચંદ્રજી ઋષિઓને કહે છે, ઋષિઓ પૂછે છે, ત્યારે રામચંદ્રજી એમને કહે છે કે એક નૃગ નામનો રાજા છે, એક ગરોળી બનેલો છે અને મારે એનો ઉદ્ધાર કરવાનો છે જયારે હું કૃષ્ણ બનીને આવું ત્યારે. તો તમને ખબર છે કે આ નૃગ રાજા ક્યારે થયા? ગઈકાલે ઈશ્વાકુ મહારાજની વાત કરી હતી કે નહીં? ઈશ્વાકુ મહારાજ, ઈશ્વાકુ મહારાજ ને નૃગ રાજા બે સમકાલીન છે. તો એ ત્યારના ગરોળી બન્યા હતા. પછી તો કેટલા બધા રાજાઓ આવ્યા, રામચંદ્રજી સ્વયં આવ્યા, 10,000 વર્ષ તો રામચંદ્રજીએ રાજ કર્યું અને પછી આખો ત્રેતા પૂરો થયો, દ્વાપરના અંતે કૃષ્ણ પ્રગટ થયા અને ત્યારે આ નૃગ રાજાનો ઉદ્ધાર થયો. એક નાની એવી ભૂલની કેટલી મોટી સજા છે કર્મના બંધનમાં. એટલે બહુ અઘરું છે. એટલે ભગવદ ગીતા જાણવી બહુ જરૂરી છે. દાન કેમ કરવું, નહીતર ફસાઈ જઈશું. બરાબર. એટલે ભગવાન આગળ કહે છે કે જે મનુષ્યો, બરાબર, કર્મ ફળનો તિરસ્કાર નથી કરતા. જો કર્મના તિરસ્કારની વાત નથી, કર્મ ફળનો તિરસ્કાર કોઈ કરે છે, કર્મના ફળની ઈચ્છા રાખે છે, આને નિત્ય સંન્યાસી કહેવાય. મનુષ્ય ન તો કર્મ ફળનો તિરસ્કાર કરે, ફળ મળી જાય તો ઠીક છે, ફળ મળી જાય તો એના પ્રત્યે કઈ ઘૃણા નથી. કઈ કર્મ કરીએ, ધારો કે બુક ડિસ્ટ્રીબ્યુશનમાં ગયા, અહીં કલ્પેશ પરમાર પ્રભુ ને ઉર્મિલા માતાજી, ઘણા બધા એ ભક્તો છે, પુષ્પા માતાજી, નિરલ પ્રભુ, બરાબર, નૈના માતાજી છે, રમેશ પ્રભુ અમારા છે, કે જે વારંવાર જાય છે બુક ડિસ્ટ્રીબ્યુશનમાં. એને ખબર છે કે સવારમાં ઠેલામાં ભરીને બુક લઈને નીકળી ગયા હોય, બરાબર. હવે એમાંથી એક બુક કોઈ લે તોય ભલે, અને સાંજ પડતા બધી બુક ઠેલામાં પેક આવે તોય ભલે. ભક્તના મુખ ઉપર કોઈ સુખ કે કોઈ દુઃખ નથી. શું કામ નીકળ્યો છે? કૃષ્ણની પ્રસન્નતા માટે, જેવી મારા કૃષ્ણની ઈચ્છા. બરાબર ને? ન તો કર્મ ફળનો તિરસ્કાર. આખો ઠેલો ખાલી થઈ ગયો તો ખુશ છે. કેમ? શું કામ? કે ભાઈ મારા કૃષ્ણની સરસ સેવા થઈ ગઈ આજે. બરાબર. કર્મ ફળની કોઈ ઈચ્છા નથી, કર્મ ફળનો તિરસ્કાર નથી. મળે તો ઠીક છે, ના મળે તો કઈ નહીં. આને કહેવાય સાચો સંન્યાસી. એ મહાબાહુ અર્જુન. આવો મનુષ્ય સર્વ દ્વંદ્વોથી રહિત થઈ જાય. એને સુખ, દુઃખ, લાભ, હાનિ, જય, પરાજય એની સાથે કોઈ લેવા દેવા નથી. કારણ કે બધાના સેન્ટરમાં કોને મૂક્યા છે? એને કૃષ્ણ. જે કઈ ફળ મળે એ કોના થકી મને મળે? કૃષ્ણ થકી. સફળતા મળે તો કોની? કૃષ્ણની. નિષ્ફળતા મળે તો મારા પાપ કર્મનું ફળ, બરાબર, મારા ભગવાનની જેમાં ઈચ્છા હોય તે. તો એને કોઈ દ્વંદ્વોથી રહિત થઈ અને એ ભૌતિક બંધનને સહજમાં પાર કરીને એ મુક્ત થઈ શકે છે. હરિદાસ ઠાકુરનો એ બાજુમાં ફોટો છે, સરસ મજાના નો પ્રસંગ. મુસ્લિમ પંથમાં, સંપ્રદાયમાં જન્મ થયો અને ભગવાનના મહાન ભક્ત થયા હરિદાસ ઠાકુર. રોજ ઓછામાં ઓછી 20 થી 22 કલાક કન્ટિન્યુઅસ માળા કરતા, 192 માળા એવરીડે કરતા. એક સમયના મુસ્લિમ સંપ્રદાયના માણસોને એમ થાય છે કે તું મુસ્લિમ થઈ અને તું સનાતન ધર્મનો પ્રચાર કરે છે, કૃષ્ણનો પ્રચાર કરે છે, તો એક વેશ્યાને મોકલે છે. એક દિવસ વેશ્યા આવે, 2 દિવસ આવે, 3 દિવસ આવે. હરિદાસ ઠાકુર ટાઈમ નથી આપતા. હરિદાસ ઠાકુર એમ કે છે કે મારી માળા બાકી છે ને, તમે બેસો થોડી વાર. તો 3 દિવસે વેશ્યા માળા કરતા કરતા હરિદાસ ઠાકુરના શબ્દોને સાંભળે છે ને, 3જા દિવસે દંડવત પ્રણામ કરીને પોતે ભક્ત બની જાય છે. એનો જે મુસ્લિમ સમાજ છે, 22 બજારોમાં હરિદાસ ઠાકુરને કોળા મારે છે. શરીરનું એક પણ અંગ એવું નથી કે જ્યાંથી લોહી ના નીકળતું હોય. છતાં હરિદાસ ઠાકુર એમ કે છે કે ભાઈ શરીર એ કૃષ્ણનું છે, બરાબર. મારા જીભ ઉપરથી કૃષ્ણનું નામ હું કઈ રીતના બંધ કરી શકું છું? શરીર છૂટી જાય તો વાંધો નથી, પણ ભગવાનનું નામ તો મારાથી નહીં છૂટે. આને કહેવાય નિત્ય સંન્યાસી, સાચો સંન્યાસી. કોઈ ફળની કામના નથી, બરાબર. તો આગળ ભગવાન કહે છે, હવે જો કોઈ સંન્યાસ લઈ લે, ધારો કે, પણ ભગવત ભક્તિ નથી, હૃદયમાં કૃષ્ણ પ્રેમ નથી, તો ભગવાન એના માટે કહે છે કે સંન્યાસસ્તુ મહાબાહો દુઃખમ આપતુમ અયોગત.
અહીંયા અયોગત શબ્દ છે ને એનો અર્થ પ્રભુપાદે કર્યો છે ભગવત ભક્તિમાં જોડાયા વગર. બરાબર. તમને એમ થાય કે અયોગત નો અર્થ એવો શું કામ કર્યો હશે? તો કે યોગનો સાચો અર્થ જ ભક્તિ થાય છે. એવું ક્યાં લખ્યું છે? 6ઠો અધ્યાય 47મો શ્લોક. ત્યાં ભગવાન કહે છે યોગીનામ અપી સર્વેષામ મદ્ગતેન અંતરાત્મના શ્રદ્ધાવાન ભજતે યો મામ સમયુક્ત તમોમત. સૌથી ઉચ્ચ કોટીનો કોઈ યોગી હોય એ યોગી છે કે જે શ્રદ્ધાપૂર્વક મને ભજે છે. શ્રદ્ધાવાન ભજતે યો મામ, મને ભજે છે. બરાબર. એટલા માટે કોઈના હૃદયમાં કૃષ્ણ પ્રેમ નથી, રામચંદ્રજી પ્રત્યેનો પ્રેમ નથી, અને બધા કર્મો છોડી દે, બરાબર, અને એ સુખી થઈ જાય તો ભગવાન કે ધેટ ઇઝ ઇમ્પોસિબલ. દુઃખમ, એને દુઃખ જ મળશે. પણ જો કોઈ યોગ યુક્ત થઈ જશે, યોગ યુક્ત એટલે ભક્તિમય સેવા યુક્ત થઈ જશે, બરાબર, અને એ બરાબર ભક્તિમય સેવામાં પરોવાઈ જશે તો એ પરમેશ્વરને તરત પ્રાપ્ત કરશે. તમે જો ઘણા બધા કહેવાતા બાવાઓ, સાધુઓ, તમે લોકો ક્યારેક દ્વારકા ગયા હોય તો ગોમતી નદીના કિનારે તમે જોશો તો ત્યાં કેટલાય બેઠા છે. તમે 56 સીડી ઉતરીને તમે આવશો તો ત્યાં કેટલાય બધા બેઠા હોય છે. સવારમાં રેડિયો સાંભળતા હોય, બરાબર, અને કહેવાય કે ભગવા કપડા પહેર્યા હોય, પણ આમ રીતસરના ભીખ માંગવા માટે જ બેઠા હોય છે. બરાબર. ખરેખર સંન્યાસીનો ઉદ્દેશ્ય 6ઠા અધ્યાયના પહેલા શ્લોકમાં આવશે ને આગળ પણ અર્જુન પૂછશે 18મા અધ્યાયમાં. સંન્યાસીનો ઉદ્દેશ્ય એ છે કે આપણા જેવા જે ગૃહસ્થો અંધકારની નિંદ્રામાં સૂતા છે ને, કે જેને મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય ખબર નથી ને, એને જગાડવા માટેનું જે કાર્ય, જે ફરજ છે એ સંન્યાસીને સોંપેલી છે. બરાબર. પણ હવે સંન્યાસી જો ચરસ ગાંજો ફૂંકવાનું કામ કરે તો એ સંન્યાસી માટેનું એ ફરજ નથી. એટલે ઘણી વખત આવું થાય, હૃદયમાં ભક્તિ ના હોય. દ્વારકા તો ગયા, 56 સીડીની નજીક બેઠા છીએ, પણ અંદર દ્વારકાના નાથના દર્શન કરવા જવા માટેનો ટાઈમ નથી. તમે ધામમાં બેઠા છો, હાથમાં માળા નથી. જોયું છે કે નહીં? તમે લોકો હરિદ્વાર જાઓ, કાશી, વારાણસી જાઓ, તમને આવા કેટલાય લે ભાગુ તત્વો મળશે, બરાબર. તમને એવું લાગશે કે આ સંત છે, બરાબર, પણ તમે ખરેખર હવે તો એવું છે કે તમે ઓળખાણ પૂછો તો સનાતની હોય પણ નહીં. આવું ઘણી વાર બને છે ને, ખાલી પૈસા કમાવા માટે. કારણ કે આપણે બધા બહુ લાગણીશીલ માણસો રહ્યા ને, હિન્દુ આપણે બધા બહુ લાગણીશીલ. આપણે જ્યાં કોઈ આવા માણસો જોઈએ એટલે આપણે તો રૂપિયા ભેગા લઈને જ ગયા હોય, 5 રૂપિયા 10 રૂપિયા બધાને આપતા જ ફરીએ. પણ એ જોવું જોઈએ કે ખરેખર કોને આપવું, કોને ના આપવું. કારણ કે બરાબર વિચારશીલ બુદ્ધિ વગર કરેલું દાન છે ને એ પણ બાધ્ય છે અને એનું ફળ ભોગવવું પડશે. આગળ 17મા અધ્યાયમાં આ કન્સેપ્ટ તમારું વધારે ક્લિયર થશે. જે મનુષ્ય ભક્તિ ભાવે કર્મ કરે છે ને, વિશુદ્ધ આત્મા જે છે, જે પોતાના મન ઇન્દ્રિયોને વશમાં રાખી શકે છે, એ સૌને પ્રિય છે. જો બધાને પ્રિય, બધાને બહુ ગમે ને, બરાબર, મારે બધા પ્રિય થવું હોય અને બધા મને પ્રેમ કરે, હું બધાને પ્રેમ કરું, આવું બધાની ઈચ્છા હોય કે નહીં? આના માટે માણસો ઘણા બધા કોર્સ કરે. ભગવાન કહે છે એમાં કઈ કોર્સ કરવાની જરૂર નથી. તમે ભક્તિ ભાવે કર્મ કરો, તમે કૃષ્ણ ભાવના મૃતમાં આવી જાઓ, તમને બધા પ્રેમ કરશે. હમણાં આપણે ડાકોર આપણે ગયા, કેટલા બધા હતા. તમને કોઈએ પૂછ્યું કે તમારી જાતિ કઈ છે? કોઈએ તમને પૂછ્યું તમે કયા સંપ્રદાયમાંથી આવો છો? પૂછ્યું તમને કોઈએ? આપણે બધા એક જ પંગતમાં બેઠા બેઠા આપણે પ્રસાદ ગ્રહણ કરતા હતા, બરાબર. તમે મને આગ્રહ કરતા હતા, આપણે બે એકાબીજાને બધાને આગ્રહ કરતા હતા, ભરીને બધાને પ્રસાદ જમાડીએ, સરસ મજાનું નાટક રજૂ કર્યું. કોઈ સ્વાર્થ હતો એક કામની અંદર? કોઈ સ્વાર્થ? કોઈક પાણીની બોટલ લાવ્યું હતું, કોઈક પ્રસાદ લાવ્યા હતા, કોઈક માઇકની સિસ્ટમ લાવ્યું હતું, બરાબર, કોઈક જે આપણે ડ્રામા કરતા હતા એના બધા પ્રોપ્સ લાવ્યા હતા. કોઈ સ્વાર્થ? બરાબર. અને આપણે બધા એવું લાગે કે એક ફેમિલી છે. કેટલો આનંદ આવ્યો હતો. ત્યાંથી ગળતેશ્વર ગયા, સાથે આપણે મળીને બરાબર મહાદેવજીના દર્શન કર્યા, સુંદર કીર્તન કર્યું, બધા સરસ નૃત્ય કર્યું, એકાબીજાને બધા પ્રિય. નાના બાળકો હોય તેમ થાય કે મારું જ બાળક છે, આપણા જ બાળકો છે, બધા એટલો પ્રેમ કરે. ક્યાંથી આ પ્રેમ આવે છે? આ ઓટોમેટિક આવે. ભક્તિ ભાવે તમે કર્મ કરો, તમારામાં દૈવિક ગુણો એની મેળે આવે. તમે બધામાં સારું જોતા થઈ જાઓ, તમે બધાને પ્રેમ કરવા લાગો, બધા તમને પ્રેમ કરવા લાગે. અને આવો મનુષ્ય હંમેશા કાર્યરત હોવા છતાં કદાપી લિપ્ત થતો નથી. ભક્તિમાં માણસ, તમને એવું લાગે કે આ બહુ બિઝી છે, હું કામ કરું છું, સવારે ઉઠી અને સાંજ સુધી હું એ જોબ ઉપર જાઉં છું, અને આ ફલાણા છે એ ભક્ત છે, એ સવારથી સાંજ સુધી એ કામ જ કરતા હોય. જ્યારે અમે જાય લેપટોપમાં પીપીટી બનાવતા હોય, પીડીએફ બનાવ. શું જરૂર છે? ભક્તિ કરો ને શાંતિથી. આ બધું કરવાની શું જરૂર છે?
આ કૃષ્ણની સેવા માટે છે, એને ખબર નથી આ ભક્તિમય સેવા છે, આ પ્રચાર છે, બરાબર. એટલે ભગવાન કહે છે કે કાર્યરત હોય ને તો પણ એ આ કર્મના બંધનથી ફસાતો નથી. એટલે આ જગતમાં રહીને ફરજ નિભાવતા કેવી રીતે આપણે પાપ કર્મથી અલિપ્ત રહેવું એનું આયા ભગવાન ઉદાહરણ આપીને 10મા શ્લોકમાં કહે છે કે જે મનુષ્ય કર્મ ફળ પરમેશ્વરને સમર્પિત કરે, આગળ આવ્યું હતું ને, કર્મને વાધિકાર હસ્તે મા ફલે સુ કદાચન, ફળ ઉપર અધિકાર નથી. ફળ કોને સમર્પિત કરવાના છે? બ્રહ્મણાધાય કર્માણી, કોને? પરમ બ્રહ્મ જે છે ભગવાન શ્રી કૃષ્ણ, એને કપડા કર્મ અર્પણ કરો. હજી આનાથી વધારે આગળ આવશે, યત કરોસી યજ્ઞાસી યજ્જુઓસી દદાસી યત, 9મા અધ્યાયમાં ત્યાં એકદમ ક્લિયર કે છે મામ નિયોજસી, માને અર્પણ કરો. કૃષ્ણ કહે છે મને, હું અસ્નામી, હું ગ્રહણ કરું છું. તો જો તમે તમારા બધા કર્મના ફળો કૃષ્ણની પ્રસન્નતા માટે કરતા હોય, એમાં કોઈ આસક્તિ વગર, કોઈ સ્વાર્થ વગર, બરાબર. કેટલી બધી આપણી યાત્રાઓ થઈ છે. ડાકોરની યાત્રાની વાત કરીએ તો કેટલા બધા રાત દિવસ મહેનત કરીને વ્યવસ્થા કરી છે. જીવેશ્વર પ્રભુ છે, પાર્થ પ્રભુ છે, અમરીશ પટેલ પ્રભુ છે, બરાબર. જે અલગ અલગ બસની સેવાઓ, બરાબર. આમાં કોઈને સ્વાર્થ નથી. આપણે બધાએ તો જઈને મજા જ કરી ને, પણ આની પાછળ કેટલો તમને ખબર છે મેન પાવર આખો લાગેલો હતો. છતાં કોઈ એવું થયું કે ભાઈ આમને કોઈને કઈ સેલરી આપવામાં આવે છે? નહીં. એ બધા કોની પ્રસન્નતા માટે કરે છે? બ્રહ્મણાધાય કર્મ. આવી રીતના જયારે કોઈ કર્મ કરે, જેમ કમળપત્ર જળથી અસ્પૃશ્ય રહે ને, એમ પાપ કર્મ એને ટચ કરતા નથી. કમળપત્ર જોયું છે, કાદવમાં કમળ ઉગે, બરાબર ને? એનું પાંદડા ઉપર ક્યારેક હાથમાં લઈ, પાંદડું લઈને પાણીનો ગ્લાસ રેડજો, ટકે પાણીનો ગ્લાસ? એક બૂંદ પણ એના ઉપર ટકશે નહીં ટકે. કાદવમાં ઉગેલું કમળ પણ એના પાંદડા અને કમળ ઉપર કાદવ નથી ટકતો. ટકે છે કારણ કે એના ઉપર એક વેક્સ નું કોટિંગ હોય છે, બરાબર. તો આપણે બધા કેવા છીએ? તો કે આ કાદવમાં પડેલા છીએ. ક્યાં પડેલા છીએ? આ કાદવ એટલે શું? આ સંસાર છે. અને કમળ એટલે શું છે? તો કે પ્રભુપાદ જેવા આચાર્ય છે, બરાબર. પ્રભુપાદ જેવા આચાર્ય છે એ જયારે આપણને હરે કૃષ્ણ મહામંત્ર નામની દોરી આપે, બરાબર, પકડી લો, આવી જાવ, આ પાંદડા ઉપર આવી જાવ, બરાબર. ને આપણે ખેંચતા જેવા પાંદડા ઉપર પહોંચી જઈએ ને, આપણને પણ પાપ કર્મ લેપિત થતા નથી. બ્રહ્મણાધાય કર્માણી પદ્મપત્ર મિવાંબસા, બરાબર. તો આવા જે યોગીજનો છે, જે ભક્તો છે, સાચા યોગીજનો એને કીધા છે જે ભક્ત છે. આગળ આવશે 6ઠા અધ્યાયમાં, આવતીકાલે હજી આ કન્સેપ્ટ થોડો વધારે ક્લિયર થશે. તો જે ભગવાનના પરમ ભક્ત છે એ શું કરે છે? તો કે શરીર, મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો, આ ચારેયથી શું કરે છે? આત્મશુદ્ધિનો પ્રયત્ન. શરીરથી શું કરે છે? તો કે ભગવાનની સેવા, મંદિરે જાય, સાફ સફાઈ કરે, કચરા પોતા કરે, વોટ એવર જે કઈ સેવા મળે તે બધું જ. મનથી તો કે જપ કરે છે, બુદ્ધિથી તો કે ભગવદ્ ગીતા વાંચે છે, સમજવાની કોશિશ કરે છે, ઇન્દ્રિયોથી તો કે આંખથી ભગવાનના દર્શન, કાનથી ભગવાનની વાણી સાંભળવી, ભગવાનની વાણી એટલે ભગવદ્ ગીતા, બરાબર. જપ કરીએ એ સાંભળવા, બરાબર. નાકથી ભગવાનને અર્પણ કરેલું ફૂલ સૂંઘવું, જીભથી ભગવાનનો પ્રસાદ ગ્રહણ કરવો, આ બધી ઇન્દ્રિયો. જો ભાઈ કાંટાથી કાંટો નીકળે, તમને ખબર છે જૂના જમાનામાં કોઈ કાંટો લાગી ગયો હોય તો ફરી પછી લાગેલો કાંટો કાઢવો હોય તો બીજો કાંટો ગોતી આવે, બાવળ મજબૂત કાંટો હોય ગોતી આવે, એ જ કાંટાથી ખોતરી ને ઓલો કાંટો કાઢી દે. કાંટાથી કાંટો નીકળે. આપણને આ ફસાયવા કોને આ જગતમાં? આપણી ઇન્દ્રિયો હોય, બરાબર. ભોગવવાની ઇન્દ્રિયો હોય. હું આ ભોગવી લઉં, હું ઓલું ભોગવી લઉં, હું આ એમ કરતા આપણાથી પાપ થયું, પુણ્ય થયું, પાપ થયું, પુણ્ય થયું, ફસાઈ ગયા. તો હવે એ જ ઇન્દ્રિયોને જો કૃષ્ણમાં લગાડી દઈએ ને તો નીકળી જઈશું. કાંટાથી કાંટો નીકળે, આ એનો શ્લોક છે. ઓકે, તો આગળ ભગવાન કે છે કે ભક્તિમાં જે સ્થિર થયેલો મનુષ્ય હોય એ પરમ શાંતિને પામે છે, કારણ કે પોતાના સર્વ કર્મના ફળ કોને અર્પણ કરે છે? મને. જો ભગવાન કહે છે ને, યુક્ત કર્મ ફલમ ત્યક્ત્વા શાંતિમ આપનોતિ નૈષ્ટિકીમ અયુક્ત કામ કારેણ ફલે શક્તો નિબધ્યતે. પરંતુ જે મનુષ્ય ભગવાન સાથે સંલગ્ન નથી એ પોતાના શ્રમના ફળનો લોભી છે. આપણે બધા આમાં આવી જાય, હું પણ આમાં આવી જાઉં. મારું ફળ હું બીજા કોઈને શું કામ આપી દઉં? મારા મહેનતના પૈસા છે, બરાબર ને? મારું મહેનતનું છે, હું શું કામ ભગવાનની સેવામાં લગાડી દઉં? બરાબર. તો આપણે એવું લાગે કે
કે બધું મારું છે, મારું છે. તો આપણે આપણા કર્મના ફળ પ્રતિ કેવા છીએ? લોભી છીએ. એટલા માટે આપણે બદ્ધ થઈ જઈએ છીએ. પણ ભક્તિમાં જે સ્થિર થયેલો મનુષ્ય જાણે છે બધું કોનું છે? ભગવાનનું છે, કૃષ્ણનું છે. સર્વ કર્મના ફળ બધા જે કાંઈ કર્મ કરે બધા ફળ કોને અર્પણ કરે? ભગવાનને અર્પણ કરે. એટલે એને પરમ શાંતિ, એને કોઈ ચિંતા નથી. દેહધારી જીવાત્મા પોતાની પ્રકૃતિને વશમાં કરી લે. પ્રકૃતિને વશમાં કરવી એટલે શું? સત્વગુણ, રજોગુણ અને તમોગુણ, આ જે આપણી પ્રકૃતિ જે છે, બરાબર, જે 14મા અધ્યાયમાં ભણશું એ મુજબ આપણે જે કઈ આપણને જે કઈ કર્મ મળ્યા છે એ કર્મ આપણે કરીએ એને પણ આપણે આપણા મન જે સાયકોફિઝિકલ આપણું જે નેચર છે એને આપણે વશમાં કરી લઈએ. અને મનથી બધા કર્મોનો પરિત્યાગ, શરીરથી નહીં. સમજજો શ્લોક બરાબર. મનથી કર્મનો પરિત્યાગ. મન ક્યાં લાગેલું છે? કૃષ્ણમાં. શરીરથી કર્મ ચાલુ છે. સેન્ટરમાં કોણ? કૃષ્ણ. આવું કેવી રીતના થાય? સવારમાં મંગલા આરતીમાં તમે ઉઠો ને એક વખત, બરાબર, 1 દી 2 દી 3 દી 4 દી 5 દી 21 દિવસ કન્ટિન્યુઅસ મંગલા આરતીમાં ઉઠો. હું તમને 21 દિવસનું કહું છું, 21 ડેઝ. 21 દિવસ સવારે બ્રહ્મ મુહૂર્ત, સૌથી બેસ્ટ ટાઈમ હોય 24 કલાકની અંદર, તો એ સૌથી બેસ્ટ ટાઈમ છે કયો? સવારે 4:30 વાગ્યા. હું નથી કહેતો, શાસ્ત્રમાં લખ્યું છે. રામાયણના ઉત્તરકાંડમાં જ્યારે રામચંદ્રજી એમના ગુરુ મહારાજ વિશ્વામિત્ર વશિષ્ઠજી સાથે જ્યારે મિથિલામાં પ્રવેશ કરે છે, એનો ઉતારો બાર ગાર્ડનમાં આપ્યો હોય, ત્યારે ત્યાં એનો ઉલ્લેખ આવે છે કે રામચંદ્રજી સવારે કેટલા વાગે ઉઠે છે, એનો ઉલ્લેખ છે. દ્વારકા લીલા આપણા જે આચાર્યો લખેલી છે, રૂપ ગોસ્વામીજીએ, તેમાં દ્વારકામાં ભગવાન કૃષ્ણ કેટલા વાગે ઉઠતા હતા એ પણ લખેલું છે. બેસ્ટ ટાઈમ છે સવારનો બ્રહ્મ મુહૂર્ત. એકવાર બ્રહ્મ મુહૂર્તમાં ઉઠો ભગવાનની પ્રસન્નતા માટે, મંગલા દર્શન કરો અને જપ કરી જુઓ. આખો દિવસના બધા કામમાં કૃષ્ણ તમારા સેન્ટરમાં રહેશે. તમારે કૃષ્ણને યાદ રાખવાની જરૂર નહીં પડે. સાચું કે ખોટું? સાચું કે ખોટું? અનુભવ થયો છે? એક દિવસ મંગલા આરતી મિસ થઈ જાય ને તો એમ થઈ જાય આજનો દિવસ તો વેસ્ટ ગયો, આજનો દિવસ નકામો ગયો. આવો આપણે ધીમે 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 સાયકલ ગોઠવાઈ જશે. બરાબર. તો પ્રકૃતિને વશ કરી લે. મનથી બધા કર્મનો પરિત્યાગ, પણ શરીરથી કર્મ. તો આ 9 દ્વારો વાળું નગર છે. આપણા શરીરમાં કેટલા દ્વાર છે? 9 દ્વાર છે. 2 આંખ, 2 કાન, 2 નાક, 1 મોઢું, 1 મળદ્વાર એટલે કે ગુદા અને 1 ઉપસ્થ એટલે કે જનેન્દ્રિય. 9 દ્વાર આપણા શરીરમાં. તો સુખપૂર્વક રહીશું. બાકી આયા સુખપૂર્વક રહેવા માટેની આ જગ્યા નથી. આ જગ્યા છે કેવું છે? દુઃખાલયમ અશાશ્વતમ. બરાબર. આયા હંમેશા દુઃખ મળશે. પરંતુ જ્યારે કોઈ મનુષ્ય અવિદ્યાને નષ્ટ કરનારા જ્ઞાનથી પ્રબુદ્ધ થાય, કેવા જ્ઞાનથી? અવિદ્યાને નષ્ટ કરનારું. કયું જ્ઞાન? ભગવદ ગીતા. ત્યારે જેવી રીતે દિવસે સૂર્ય ઉગે અને બધું પ્રકાશિત થઈ જાય, સવારમાં સૂર્યનારાયણ ભગવાન આવે તો અંધારાને દૂર કરવા માટે આપણે કઈ પ્રયત્ન કરવો પડે? ના ના, સૂર્યનારાયણ તો આવી ગયા, પણ હારું મારા ઘરમાંથી અંધારું ગયું નહીં, લાવો થોડુંક ઝાડું મારી દઉં, અંધારું જતું રહે. આવું કરવું પડે? નહીં. સૂર્યનારાયણ પ્રગટ થાય એટલે અંધારું આપોઆપ જતું રહે. એમ તમારા હૃદયમાં કૃષ્ણ ભક્તિ પ્રગટ થાય, તમારા હૃદયમાં ભગવદ ગીતાનું જ્ઞાન પ્રગટ થાય, તમારા હૃદયમાંથી અજ્ઞાન એને મેળે મેળે જતું રહે. એ બે બરાબર એક સાથે થતી પ્રોસેસ છે. જ્યારે મનુષ્યની બુદ્ધિ, મન, શ્રદ્ધા, આશ્રય બધું કેમાં? ભગવાનમાં સ્થિર થઈ જાય, ત્યારે પૂર્ણ જ્ઞાન દ્વારા બધા સંશયો, જીવનના બધા ડાઉટ, બરાબર, બધી મુશ્કેલીઓ માંથી બહાર નીકળી અને મુક્તિ પંથ તરફ આગળ વધે છે. અને આવો વ્યક્તિ છે એ બરાબર વિદ્યા વિનય સંપન્ન, એ બ્રાહ્મણ, ગવી એટલે કે ગાય, હાથી, બરાબર, કૂતરો, ચાંડાળ બધાના સમાન દ્રષ્ટિથી છે. કારણ કે એને ખબર છે બધાની અંદર કોણ છે? આત્મા અને પરમાત્મા. બરાબર. આ એકચ્યુઅલી ઉત્તમ અધિકારીના લક્ષણો છે. તમે આગળ આવશો ને ત્યારે તમને સમજાવવામાં આવશે. ભક્તની પણ 3 કેટેગરી હોય: કનિષ્ઠ, મધ્યમ અને ઉત્તમ. આ જે શ્લોક છે ઉત્તમ અધિકારીની કેટેગરીનો શ્લોક છે. આ વાંચવું, બોલવું, સાંભળવું સરળ છે, જીવનમાં ઉતારવું બહુ અઘરું છે. શેરીમાં નીકળતો કૂતરો અને ચાંડાળને સમાન સમજવા એ બહુ અઘરું છે. બરાબર. આવો જીવન મુક્ત પુરુષ ભૌતિક ઇન્દ્રિય સુખ પ્રત્યે આકૃષ્ટ ના થાય. અહીંયા આ જે ભોગવવાની વસ્તુઓમાં એને બહુ ઇન્ટરેસ્ટ ના પડે. હંમેશા સમાધિમાં નિમગ્ન હોય. સતત નરસિંહ મહેતા રાધે ગોવિંદ રાધે ગોવિંદ રાધે ગોવિંદ સમાધિમાં નિમગ્ન હોય. પોતાની અંદર એના આનંદ હોય, બહાર આનંદ શોધવાની જરૂર નથી. અને આવી રીતે આત્મ સાક્ષાત્કાર પામેલો પુરુષ પરબ્રહ્મમાં એકાગ્ર હોવાને કારણે
અનંત સુખ ભોગવે છે. બરાબર. એટલે આ જે વિષયાશક્તિના જે આનંદ છે એ નથી ભોગવતો. શું કામ નથી ભોગવતો? તો 22મા શ્લોકમાં ભગવાન કહે છે કે યેહી સંસ્પર્શજા ભોગા દુઃખયોને વયવતે. આમાંથી તો બધા દુઃખ મળે છે. બુદ્ધિશાળી માણસને ખબર છે કે બધા દુઃખનું મૂળ કારણ શું છે? તો કે આ ભોગો, આ કામ વાસના. બરાબર. બધા એનું મૂળ કારણ આ છે. બરાબર. તો બુદ્ધિશાળી મનુષ્ય એમાં રસ લેતા નથી, અને ન તે શું રમતે બુદ્ધ. સુજ્ઞ મનુષ્ય એમાં રસ નથી લેતો, કારણ કે ઇન્દ્રિયો આપણને ફસાવે છે. માછલીની જીભ એને ફસાવી દે. બરાબર. કાંટામાં પીઝાનો કટકો મૂકે, મફતનો પીઝા આવીને હપ કરીને ખાવા જાય, કાંટો ફસાઈ જાય, ગઈ કામથી મરી જાય. બરાબર. આવી રીતના ઘણા બધા ઉદાહરણ છે. લેવલ 2 માં તમે આવશો ત્યારે આપણે ચર્ચા કરશું. તો આ બધા જે શ્લોકો છે જયારે જીવનમાં આપણા ઉતરે તો આપણે શાંતિ પ્રાપ્ત થાય. જો વર્તમાન શરીરનો ત્યાગ કરતા પહેલા કોઈ મનુષ્ય ભૌતિક ઇન્દ્રિયોના આવેગોને સહન કરી લે, વાસના એટલે કે કામ અને ક્રોધના વેગને રોકી શકે, તો એ યોગી છે અને આ જગતમાં સુખી છે. શરીર છૂટ્યા પહેલા આપણે આ કામ કરવાનું છે. મરી જાય એની પહેલા આટલું કરવાનું છે કે આ આવેગોને સહન કરી શકીએ અને કામ વાસનાને, ક્રોધને રોકી શકીએ, તો આપણે આ જગતમાં સુખી રહી શકીએ. અને એ કરવા માટે આપણે કઈ પર્સનલ પ્રયત્ન કરવાની જરૂર નથી, કારણ કે આપણાથી થાય નહીં. તમે એક જગ્યાએ બેસીને એમ કહો કે ના હું કામને કંટ્રોલ કરી લઈશ, ક્રોધને કંટ્રોલ કરી લઈશ, તો કહેવાતા મોટા મોટા ઋષિ મુનિઓ પણ ક્રોધથી બચી શક્યા નથી. કહેવાતા મોટા મોટા સંતો પણ કામથી બચી શક્યા નથી. બચવા માટેનો શું રસ્તો છે? એક જ વસ્તુ છે, ભોક્તારમ યજ્ઞ તપસ્યા. સમસ્ત યજ્ઞો અને તપશ્ચર્યાના પરમ ભોક્તા કોણ? કૃષ્ણ. સર્વલોક મહેશ્વરમ. આગળ શું કહે છે? આ શ્લોકને શાંતિ સૂત્ર પણ કહેવાય છે. સર્વલોક મહેશ્વરમ. મેં તમને આજે શું કામ ગોલોક ચાર્ટ ભણાવ્યો? 14 લોક, અનંત બ્રહ્માંડો, વૈકુંઠના અસંખ્ય ગ્રહો અને ગોલોક ધામ પોતે. આવું ભૌતિક જગત અને આધ્યાત્મિક જગત, આ બધા જ જે લોક છે, સર્વલોક મહેશ્વરમ. એનો હું ઈશ્વર છું. કોણ કે છે? કૃષ્ણ. લખે છે કોણ? ગણેશજી. બરાબર. બોલે છે કોણ? વેદ વ્યાસજી. બરાબર. સુરદમ સર્વભૂતાનામ. બધાના હૃદયમાં શુભેચ્છક મિત્ર તરીકે હું બેઠો છું. અને આ વસ્તુ કોઈ જાણી લે કે ભોગતા તો હું છું, બધા યજ્ઞ તપનું અલ્ટિમેટલી ફળ મને પ્રાપ્ત થાય છે, તો મારી પ્રસન્નતા માટે તમે કરો. બરાબર. કારણ કે આપણે દાસ છીએ. બરાબર. આપણા સ્વામી છે, તો સ્વામીની ઇન્દ્રિય તૃપ્તિ આપણે કરવી જોઈએ. બરાબર. બધા લોકના એ સ્વામી છે, આપણા પરમ પિતા છે. બરાબર. સુરદમ સર્વભૂતાનામ. તો શાંતિ મળશે. પણ આપણે તો ચોર છીએ. આપણને એમ થાય કે બધું મારું છે. નાનું બાળક હોય ને, બરાબર, પિતાજી નાના બાળકને 10 રૂપિયા આપે, આલે 10 રૂપિયા, ચોકલેટ લેતો આવો. નાનું બાળક ચોકલેટ લઈ આવે, બરાબર, હાથમાં 5 ચોકલેટ હોય, આવીને પપ્પાને એમ કે પપ્પા 2 ચોકલેટ તમારા માટે. હે? પપ્પા હાથમાં લે. પપ્પા કેટલા ખુશ થાય, વાહ વાહ, મારો દીકરો, મારો દીકરો મારા માટે ચોકલેટ લાવ્યો. હવે જો પપ્પા ધારે ને તો એ ચોકલેટનો ટ્રક ખરીદી શકે ને, એટલી શક્તિ હોય પપ્પામાં, હોય કે નહીં? બરાબર. છતાં પપ્પાને આનંદ શેમાં આવ્યો? તો કે એનો દીકરો આવીને દઈ ગયો ને, પપ્પા હું તમારા માટે લાવ્યો. આજ કરવાનું છે. આજ આપણી પાસે છે એ કૃષ્ણને અર્પણ કરવાનું છે. પપ્પા તમારા માટે હું લાવ્યો છું. ત્યારે ભગવાન એમ કે ના ના દીકરા, તમ તાર તું ખા, કઈ વાંધો નથી. ભગવાન એનાથી પ્રસન્ન થાય. આપણી ફરજ છે. બરાબર. આપણા પાલન કરતા છે. તો એવી રીતના આ અધ્યાયની અંદર આપણે ખબર પડે કે ખરેખર કઈ રીતના આપણે કાર્ય કરવાનું છે. સેન્ટરમાં કોને મૂકવાના છે, ક્યાં આપણું ઓરિજિનલ ધામ છે. ઓકે, યસ. ખૂબ ખૂબ ધન્યવાદ. થેન્ક યુ. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલ પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ ભગવદ ગીતા શ્રી ચૈતન્ય ચરિતામૃત રામાયણ જી કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ.